तारीख 23/3/1994 कैलिफोर्निया मा सान होजे ना सबब सनीविल मा भगवद गीता उपर स्वामी सच्चिदानंद परमहंस भक्ति निकेतन आश्रम पेटला दंतालीवाड़ा नु प्रवचन कैसेट नंबर 7। शान्ताय तेजसे सज्जनो अने बहनो श्रीमद् भगवद गीता नो प्रारंभ करता पहला एनी जे पृष्ठभूमि हती ए विषय भगवाने जेवी कई शक्ति आपी प्रेरणा आपी बुद्धि आपी मति आपी ए प्रमाणे कईक अल्प प्रयत्न करवामां आव्यो। आगळनी वात सांभळता पहेला एक मुद्दानी वात याद राखजो अने मुद्दो ए छे कि जो ईश्वर छे अने आ जगत एनो नानामां नानो अणु અને એનો વિશાળમાં વિશાળ ભાગ નિહારિકા એ બધું જો ઈશ્વરની ડિઝાઇન છે ઈશ્વરની રચેલી વસ્તુ છે તો નિશ્ચિત રૂપથી તમે એમ કહી શકો કે એમાં કોઈ જગ્યાએ ક્યાંય પણ જરા પણ ત્રુટિ નથી। ઈશ્વર પૂર્ણ હોય અને ઈશ્વરનું રચેલું જગત જો ખોળીલું હોય તો એ ખોળનો ભાર ઈશ્વર ઉપર જાય। एक मानस ने अपने एम कही कि आ पूर्ण चित्रकार छे पण चित्रों खराब बनावे छे तो एने वधतो व्याघात कहवाय। जो ये चित्रकार पूर्ण होय तो एना बनावेला चित्रों पण पूर्ण ज होय। एटले आपणा त्यां एक बहु प्रसिद्ध मंत्र छे पूर्ण मदह पूर्ण मिदम पूर्णात् पूर्ण मुदच्यते पूर्णस्य पूर्ण महदाय पूर्णमेवावशिष्यते। उपनिषद नो आ शांति पाठ बहु प्रसिद्ध छे अने हम आखा उपनिषद नो हार दावी गयो छे। अदह पूर्ण पेलू ऊपर नो ब्रह्म परमेश्वर छे ये पूर्ण छे ने पूर्ण मिदम आ जगत पण पूर्ण छे। भारत मा थोड़ी दुर्दशा थवामां एक बहु दर्शने भाग भज्यो जगत विषय तमारी दृष्टि केवी छे। उपनिषद नो ऋषि कहे छे पूर्ण मिदम अरे जगत पूर्ण छे तमे कोई वार आजे नहीं शांति थी विचार करीने आवजो ने मने खोड़ बतावजो के भगवाने आ आम कर्युं होत तो सूर्य ने आवो बनाव्यो होत तो पानी ने प्रवाही बनाव्यो एनी जग्याए नक्कर बनाव्यो होत तो हवा ने आवी बनावी होत तो तमारा शरीर नी आखी रचना माथी कोई भूल काढ़ी ना आवजो। एक मानसे भूल काढ़ी मने के महाराज भगवाने एक भूल तो जरूर करी। मैं कहूं छू के मोढ़ू अहीं बनाव्यू एना करता जो अहीं बनाव्यू होत तो आटलू वधारे खवात। एटलू वधारे अंदर तभी कोई वार शांति थी विचार करजो। एक एक पार्ट ऊपर विचार करजो तमने बे किडनीओ आपी कारण के ये इच्छे छे के तमारू रक्षण थाय। एक किडनी कदाच खराब थई जाय तो बीजा थी थाय। बे नाक आप्या बे आंखो आपी बे कान आप्या आखो आखा फेफसानी व्यवस्था करी ऑक्सिजन आप्यो कार्बन डायोक्साइड आप्यो अने ये खूटी ना पड़े एटले वृक्षोनी सिस्टम जुदी बनावी दीधी। तमारू झेर एनु अमृत અને એનું ઝેર એ તમારું અમૃત નહીં તો ક્યારનો ઓક્સિજન ખતમ થઈ ગયો હોય પૂર્ણ મિદમ। અને જ્યારે તમને એમ લાગે કે હા હા જગત પૂર્ણ છે હવે જો જગત પૂર્ણ છે તો જગતથી ઘૃણા કરવી છે જગતથી નફરત કરવી છે તો તમે ગીતાને નહીં સમજી શકો। ભગવદ્ ગીતા આખી વાંચી જજો એમાં સંસાર ઉપર નફરત નથી
जगत ऊपर नफरत नथी, कर्म ऊपर नफरत नथी, पत्नी ऊपर नफरत नथी, धंधा ऊपर नफरत नथी, कर्तव्य ऊपर तो भार वारंवार मुकवामां आव्यो छे। एनु कारण शुं छे? पूर्ण मिदम चारे तरफ पूर्णता भरेली छे, पण बे बे वातो छे। एक मां खंड पूर्णता, बीजा मां अखंड पूर्णता। जगत मां खंड पूर्णता छे, परमेश्वर मां अखंड पूर्णता छे, बे पूर्ण छे। आ घड़ियाळ छे ए पूर्ण छे, एटले काम आपे छे, एटले समय आपे छे, पण एना बधा जे पार्ट छे एक बीजा मळे छे त्यारे एमां पूर्णता आवे छे। कोई एक स्वतंत्र पार्ट पूर्ण नथी, एमां एक स्क्रू काढी नाखो, एक नानी वस्तु काढी नाखो तो घड़ियाळ बंद पड़ी जशे, પણ બધું વ્યવસ્થિત હશે તો આ ઘડિયાળમાં પૂર્ણતા છે। અને પ્રત્યેક પાર્ટ છે ને બીજા પાર્ટની અપેક્ષાવાળો છે, એટલે જગત છે। ઈશ્વર નિરપેક્ષ છે અને કોઈ પાર્ટની અપેક્ષા નથી। પણ અહીંયા એવું જગત બનાવ્યું છે કે આ પાર્ટને આના વિના ના ચાલે ને આ પાર્ટને આના વિના ના ચાલે। સનરસ્ચ નારી ચા ભવતામ ઉપનિષદ, એ જ પરમેશ્વર બે ભાગમાં વહેંચાઈ ગયો। આખું બ્રહ્માંડ બે ભાગમાં, એક નરના રૂપમાં, બીજું નારીના રૂપમાં। તમે આંખ મીચીને કોઈ જગ્યાએ હાથ મૂકજો, આખું બ્રહ્માંડ બે ભાગમાં છે। હમણાં પેલા તબલા વગાડતા હતા, તમે જોયું બે તબલા જુદા જુદા છે, બે જુદા જુદા છે, અને બે એક જ સરખા હોય તો, કાં તો આ હોય ને કાં તો પેલું હોય, તો એમાંથી અવાજ નીકળે, સંગીત ના નીકળે। સંગીત કાઢવા માટે એકમાં થપાટ મારવાની, એકમાં આંગળીઓ કરવાની, અને બેયના અવાજ જુદા છે, અને બે મિશ્રિત થઈ અને પછી એક રિધમ નીકળે છે। એમ સંસારમાં પણ ઘણી વાર જોજો, બે એક સરખા તબલા ભેગા થયા હોય અવાજ નીકળે, સંગીત ના નીકળે। અને અવાજ એટલો નીકળે ને કે આખો મહોલ્લો ભેગો થાય, અવાજ જ નીકળ્યા કરતો હોય। બે જુદા જુદા, બે સેપરેટ વ્યક્તિત્વ છે। સન્નારસ ચનારી ચા ભવતા, હું ઘણી વાર લોકોને કહું કે આ આખી ઇલેક્ટ્રિસિટી છે ને, અને શિવ ને શક્તિ છે, આપણું દર્શન છે, આમાં બે વાયર છે, તમે જોજો। એકમાં કરંટ છે, બીજામાં કશું નથી, એ તો અર્થિંગ છે। એકમાં કરંટ છે, બીજો તો અર્થિંગ છે, તો કરંટ એકલો કેમ લાઇટ નથી કરી શકતો? ના, અર્થિંગ જોઈએ તો અર્થિંગ એકલાથી લાઇટ થાય ખરી? ના જોઈએ તો બે ને એક કરી નાખો, ફ્યુઝ ઉડી જાય। જો બે ને એક જગ્યાએ એક કરી દીધા તો તમે જોજો, ઘણાના ઘરમાં ફ્યુઝ ઉડી ગયા હોય છે। બે પાસે રે, બે પાસે, એટલે આ દ્વૈત છે, યાદ રાખજો, આ દ્વૈત છે। પણ પાસે રહેવા છતાં પણ પરિણામ અદ્વૈત છે, એટલે આ લાઇટ લાઇટમાં અદ્વૈત છે, બે વાયર દ્વૈત છે। તમે કલ્પના કરી શકો છો કે પુરુષ અર્થિંગ છે કે પુરુષ કરંટ છે, કે સ્ત્રી અર્થિંગ છે કે સ્ત્રી કરંટ છે? સ્ત્રી કરંટ છે, પુરુષ અર્થિંગ છે, ન્યુટ્રલ, બસ બાવા જેવા બેઠા છે, આ અર્થિંગ, આ કરંટ છે। એટલે તમે એક ચિત્ર જોજો, જ્યાં શિવ છે ને એ સૂતા છે ને પાર્વતી ઉપર નૃત્ય કરે છે। શિવ તો માત્ર આધાર છે, આધાર, એટલે એને અખંડ, અજન્મા, નિષ્ક્રિય, નિરંજન એવા કેટલા વિશેષણ આપ્યા છે। જેમાં ક્રિયા હોય એ કદી નિર્વિકારી ના હોય, ક્રિયા પરિણામ લાવે, અને જ્યાં ક્રિયામાંથી પરિણામ આવે એટલે એમાં વિકાર આવે। એટલે પ્રકૃતિ છે એ નિર્વિકારી નથી, પ્રકૃતિના સતત પરિણામ આવ્યા કરે, સારા ખોટા, સારા ખોટા, સારા ખોટા। પણ પ્રકૃતિનો જે બેજ છે, પાર્વતીનો જે આધાર છે, પાર્વતીને જે નૃત્ય કરવું છે, એ નૃત્યનો જે આધાર શિવ છે, એ અચલ છે, એ નિરંજન છે, એ નિષ્ક્રિય છે, પણ સર્વાધાર છે। આધાર વિના પાર્વતી નાચી ન શકે, અને પાર્વતી ન હોય તો આધારની કોડીની કિંમત, આ બંનેનું મિશ્રણ। એટલે આપણા ત્યાં એક બીજું સુંદર પૂતળું મૂર્તિ છે, અર્ધ નારીશ્વર, અડધું અંગ સ્ત્રીનું અને અડધું અંગ પુરુષનું। એનો ભાવ એવો છે, દુનિયા મિશ્રિત છે, શિવ અને શક્તિના દ્વારા, બંનેના દ્વારા મિશ્રિત છે। એટલે શિવ પૂર્ણ છે,
શક્તિ પણ પૂર્ણ છે. પણ બંનેમાં ફરક એટલો છે કે શિવ છે એ નિરપેક્ષ પૂર્ણ છે, જ્યારે શક્તિ છે એ સાપેક્ષ પૂર્ણ છે. અને સાપેક્ષ પૂર્ણ છે એટલે અપેક્ષાઓ પૂરી કરવા માટે એક્ટિવિટી છે. પેલાને તો પૂર્ણતા છે જ, એને કોઈ કોઈ અપેક્ષા છે જ નહીં, પણ અહીંયા અખંડ પૂર્ણતા છે. આ બધું એસેમ્બલ કરવું પડ્યું, અને બરાબર વ્યવસ્થિત એસેમ્બલ થયું હોય તો એ પૂર્ણ છે. જો એ એસેમ્બલ ના થયું હોય તો આ બધું જુદું જુદું પડ્યું હોય તો પણ એ અપૂર્ણ છે. હું તો તમને ખાસ વાત કહું છું, ઈશ્વરને ના શોધશો, એની દુનિયાને શોધો. અને એની દુનિયામાં એટલું ડીપનેસ છે, એટલું ડીપનેસ છે. તમે અમેરિકામાં રહો છો, આખો ટેકનોલોજીનો દેશ છે, એટલી ઝીણી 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 ટેકનોલોજી છે. અને આ બધું ક્યાંથી આવ્યું? જે પહેલે હતું એને શોધ્યું. વૈજ્ઞાનિકો નવી વસ્તુ બનાવતા નથી, જે હોય છે એને શોધે છે. હજારો હજારો લખો વર્ષ પહેલા કોઈ આમાં બધું ઇલેક્ટ્રોન મૂક્યો છે, ન્યુટ્રોન મૂક્યો છે, પ્રોટોન મૂક્યો છે, અને સતત ફર્યા જ કરે છે, ચક્કર લગાવ્યા જ કરે છે. એક નાભીમાં એમ નિષ્ક્રિય થઈને બેઠો છે, અને બીજો ચક્કર માર્યા જ કરે છે. ઝીણામાં ઝીણો વાળના હજારમાં ભાગનો અણુ, અને એની અંદર આ બધી મોટી ગડમસલ ચાલી રહી છે. હા, એ તો પહેલાંય ચાલતી હતી, લાખો વર્ષ પહેલાંય ચાલતી હતી. પણ માણસે આ માણસની મહિમા, માણસે આ શોધી કાઢ્યું. અને હજુ પાશેરામાં પહેલી પૂણી છે. આ કોઈ વિજ્ઞાનની પરાકાષ્ઠા નહીં, આ તો પહેલું પગથિયું છે. આવનારા સમયમાં તમે જોશો કે આજનું વિજ્ઞાન તો એકદમ જૂનું થઈ જશે, એકદમ ફિક્કું થઈ જશે. વિજ્ઞાનની પહેલી શરૂઆત તો જંગલમાં થઈ હતી, જ્યારે ચકમકથી અગ્નિ પેદા કર્યો હતો. કોઈના હાથમાં પથરો આવ્યો, આમ ઘસ્યું ને અગ્નિ પેદા થયો, ખળભળાટ મચી ગયો. ત્યાં સુધી માણસ અગ્નિ પેદા નતો કરી શકતો, અને આજે પણ માત્ર માણસ જ અગ્નિ પેદા કરે છે. માણસના નજીકનો વાંદરો અગ્નિ પેદા નથી કરી શકતો, પશુ પક્ષી કોઈ અગ્નિ પેદા અને નથી પેદા કરી શકતા. એ સારું છે, જો એમને અગ્નિ પેદા કરતા આવડી જાય, બીજું કશું ના આવડે, માત્ર આગ લગાડતા આવડી જાય, શું દશા થાય. કારણ કે આપણે તો એમના જીવનમાં આગ લગાડી દીધી, એમના ઘર ઉજ્જળ કર્યા, એમનું ફલાણું ઉજ્જળ કર્યું, બધું ઉજ્જળ કરી નાખ્યું. પણ એમને આગ લગાડતા, આગ ઉત્પન્ન કરતા નથી આવડતી, એટલે આપણે આનંદથી મોજ મજાથી જીવીએ છીએ. આપણને જ આવડે છે. માણસે એક બીજું વિજ્ઞાન, બીજી ક્રાંતિ કરી, અને ચક્ર બનાવ્યું, પૈડું બનાવ્યું. અગ્નિ પછી પૈડું આવ્યું. તમે કોઈ વાર પિરામિડ જોવા જજો મિશ્રના, મિશ્રના પિરામિડમાં પૈડું નથી વપરાયું. એ કલ્ચરને જોજો, મોટા મોટા પથરાઓ ઘસડી ઘસડીને લાવવાના, મોટી મોટી શિલાઓને આમ લાકડા નાખી નાખીને ઊંચકવાના. ક્રેન નથી, કોઈ પૈડું નથી વપરાયું. ભારતમાં પૈડાની શોધ થઈ, પણ હિન્દુ પ્રજાની એક બહુ મોટી દુર્બળતા, જેટલું સારું દેખાય એને તરત જ ધાર્મિક રૂપ આપી દેવાનું, અને પછી હાથ જોડવાના, પગે લાગવાના, એનો ઉપયોગ નહીં કરવાનો. એક સજ્જન મારે ત્યાં આવ્યા, ડોસા સળીખમ થયેલું ને છીંકો નાખે. અરે અરે, મેં કહ્યું તમને શરદી થઈ છે કે? હા. મેં કીધું તુલસીનો ઉકાળો પીવો. મને કે ના પીવાય, તુલસી તો માતા કહેવાય, ના પીવાય એમ કે. પાણી ઉકળતા પાણીમાં નખાતા હશે એમ કે. તુલસી છે આટલી મોટી મહાન ઔષધિ. એક વૈદ્યરાજે મને બતાવ્યું કે એમાં પારો છે, અને પારો છે એટલે બહુ મોટો ફાયદો કરનારું તત્વ છે. પણ હવે એમાં ધાર્મિકતા આવી, અને ધાર્મિકતા આવી એટલે પગે લાગવાની વસ્તુ થઈ, ઉપયોગ ખતમ. ગૌ માતા પગે લાગો, પૂંછડું પકડીને પૂર્વજોને મોકલો વૈતરણી પાર કરવા. પણ ગૌ માતાના હાડકે હાડકા દેખાતા હોય. ભારતમાં ગૌ માતાની જેટલી દુર્દશા છે અમેરિકામાં છે એટલી? અહીં કોઈ દુબળું દેખાય છે? કારણ કે એને ધાર્મિક રૂપ આપી દીધું. પીપળો, કોઈ પણ વસ્તુ, નદી, બસ તરત જ આચમન કરો, પીવો. હું તો ખાસ લોકોને કહું છું કે જે પાણી ચોખ્ખું ના હોય કદી એનું આચમન ના કરશો. એક મૂરખને એવી ટેવ, પથ્થર દેખી નદી દેખી કરે સ્નાન,
કોણે ચાપખા માર્યા છે? આખા એમાં. પણ ક્યાં અસર જ નહીં, જાડું ચામડું, જાડું ચામડું. સાચું કહેનારા તમને મળ્યા છે? નથી મળ્યા એમ નહીં, પણ સાચું કહેનારાના માર્ગે ચાલવા કરતા જે ચક્કર ઉપર ચડાવનારા માણસો છે ને, એનો માર્ગ લોકોને વધારે ગમતો હોય છે. 5-7 વર્ષ ઉપર અમારે પેટલાદની અંદર ચોમાસામાં એક જૂની પેશવાની વાવ છે અને એમાં એક પાણીની દદુડી પડવા માંડી અને આખા ગામમાં વાત ફેલાઈ ગઈ, ગંગાજી પ્રગટ્યા, ગંગાજી પ્રગટ્યા, ગંગાજી પ્રગટ્યા, ગંગાજી પ્રગટ્યા. અને આ બહેનો ઓહો કઈ ગાડી, હા હા હા, આમ આચમન કરે, ભરી ભરીને આચમન કરે, કોઈ લોટી ભરીને ઘેર લઈ જાય, જે ડોશીઓ ના આવી હોય ને એમને પીવડાવવા માટે. તરત જ એક માણસે લાભ ઉઠાવવાનો શરૂ કરી દીધો, થાળ મૂકી દીધો પૈસાનો ઢગલો. ચોથા કે પાંચમા દિવસે ખબર પડી કે બાજુમાંથી જે ગટરની પાઇપ જાય છે એનું આ પાણી છે, એ ફૂટી છે પાઇપ અને એમાંથી આ પાણી આવે છે અને એ પાણીને આ બધાએ ગંગાજી બનાવી દીધા છે. હું તો તમને ખાસ વાત કહું છું, તમારી ધાર્મિકતા ઉપર રોજો, તમે રોજો આંખ પોક પાડી પાડીને કે તમને કેમ, તમારી આંખ કેમ નથી ઉગડતી. હું 11 વર્ષ સુધી 12 વર્ષ સુધી ગંગા કિનારે રહ્યો છું અને હું તમને કહું કે ગંગા કિનારે જેટલો ક્રાઇમ છે, જેટલી ગુંડાગીરી છે, આખા ભારતમાં બીજી કોઈ જગ્યા એટલી નથી. ગંગાજળ પી પીને બધા માણસને મારવામાં, ગજવા કાપવામાં, હાથ તોડવામાં, ફલાણું કરવામાં, જરાય વિચાર ક્યાં અસર ક્યાં ગઈ. એ ગંગા કિનારે તો ઠેઠ પાણી પીનારા બધા તો કેટલા પવિત્ર હોવા જોઈએ, કેટલા શુદ્ધ હોવા જોઈએ. સૌથી વધારેમાં વધારે ગુંડાગીરી ગંગા કિનારે છે. એટલે જ્યાં કોઈ વસ્તુને ધાર્મિક રૂપ આપ્યું નહીં, એની ઉપયોગીતા ખતમ, ઉપયોગીતા સમાપ્ત. ઋષિ શું કહે છે, એની પ્રતિષ્ઠા છે, એની મહિમા છે અને એનો ઉપયોગ કરો તો મહિમા છે. આપણે ત્યાં પણ પૈડુક શોધાયું, ચક્ર શોધાયું, પણ એ ભગવાનના હાથમાં મૂકી દીધું. હે, સુદર્શન ચક્ર. અને ભગવાનને કહ્યું કે હવે જ્યારે જરૂર પડે ને અમે કશું ના કરીએ ને રાક્ષસો વધી જાય ને અમે નમાલા થઈને બેસી રહીએ ત્યારે તમે ચક્ર ચલાવજો. ભગવાને તો કહ્યું કે મેં તને અવતાર આપ્યો છે, તું તારા અવતારનો ઉપયોગ કર ને. તું મને રોજ કહે છે અવતાર લો, અવતાર લો, અવતાર લો, પણ મેં તને અવતાર આપ્યો એનો કઈ ઉપયોગ કર ને. તો કે ના, અમારે તો કશું કરવાનું નહીં, તમારે જે હોય એ બધું કરી આપવાનું. મારો છોકરો પાસ કરી આપવાનો, મારી દીકરી પરણાવી આપવાની, મારી મોટેલ ચલાવી આપવાની, બધું તમારે કરી આપવાનું. એ જ પૈડું યુરોપમાં શોધાયું. યુરોપ વાળાએ શું કર્યું, એનું મશીન બનાવી દીધું, એન્જિન બનાવ્યું, ગળગડ ગળગડ ગળગડ, અને એ એન્જિન આખી દુનિયા ઉપર ફરી વળ્યું, આખી દુનિયા ઉપર. આપણું ચક્ર મંદિરમાં રહી ગયું, એમનું ચક્ર આખી દુનિયા ઉપર ફરી વળ્યું. અને એ ચક્રે શું કર્યું, યુરોપને માલા માલ બનાવી દીધો. પૈડાએ પૈસા પેદા કર્યા, આખી ટેકનોલોજી શરૂ થઈ. આપણે પગે લાગીએ, જય ભગવાન, બેમાં આટલો ફરક છે. પણ પૈડું છે ને એ સ્ટોપ થયું અને આગળ એક નવી ટેકનોલોજી આવી અને એનું નામ છે ઇલેક્ટ્રોનિક ટેકનોલોજી. ઝીણામાં ઝીણો કણ શોધાયો, ગાયબ. આજે મોટી મોટી ફેક્ટરીઓ છે એ આ અણુઓથી ચાલે છે. ઘડિયાળમાં પહેલા ચાવી ભરવી પડતી, કટકટ કટકટ કટકટ, બધું કટકટ ગયું. આવે બધું વિમાન ઉડાડવા હોય, મિસાઇલ દાખવી હોય, કોઈનું ટેન્ક તોડવું. ઈરાકમાં લડાઈ થઈ, એ કઈ તલવારને ભલાની લડાઈ નહીં, બટન દબાવવાની લડાઈ હતી, બટન દબાવવાની લડાઈ હતી. અને જેણે એ બધું શોધ્યું એની મુઠ્ઠીમાં દુનિયા, અને જેણે એની ઉપેક્ષા કરી, આપણે કહ્યું ચરખો ચલાવો બસ, બીજી વાત નહીં. આ પૈડાનું બીજું રૂપ આવ્યું. પહેલા એક ધાર્મિક પૈડું થયું, પછી એક બીજું ચરખો ચલાવો બીજું. અરે ભાઈ, ચરખાની વાત રહેવા દો, આજે ક્યાં બધા દુનિયા પહોંચ્યા છે, કઈ જગ્યાએ બધા પહોંચ્યા છે. પ્રજા છે ને એના વિચારોથી માર ખાતી હોય છે
અને એના વિચારોથી પ્રજા ઊંચી આવતી હોય છે. હજુ આગળ એક એક નવી ટેકનોલોજી, એક નવી ક્રાંતિ આવી રહી છે, એ હોર્મોનની ક્રાંતિ છે. આંતરિક પ્રશ્નોના ઉકેલ, આ બાહ્ય પ્રશ્નોના ઉકેલ થયા. તમારા અંદરના પ્રશ્નો છે, તમે દુઃખી છો, તમને વાસના સતાવે છે, તમને તમારો સ્વભાવ સતાવે છે. લોકો આવીને રોતા હોય છે, મહારાજ ઘણી સ્ત્રીઓ આવે એમના પુરુષો સાથે, આમનો ક્રોધ ઓછો થાય એવું કરો ને, એમ કહેવો. મેં કહું કરું ખરો, પણ તમારાથી થશે નહીં. અને કે શું? મેં કહું તમારો ક્રોધ વધારો એટલે આમનો ક્રોધ ઓછો થશે, વધારતા નહીં પાછા. આ એક નિયમ છે, ક્રોધને સહન કરનારું પાત્ર મળે તો લોકો ક્રોધ કરતા હોય છે. પોલીસના સામે કેમ ક્રોધ નથી કરતા કોઈ? ઇન્કમટેક્સનો ઓફિસર આવ્યો હોય તો એના સામે ક્રોધ કેમ નથી કરતા? ત્યાં તો તરત દયા થઈ જાય, આમ વાંકા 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 હાથ જોડી બધી વાતો કરે. કુંભાર છે ને, એ ખીજાય તો કોના કાનમાં ચડે? બસ સમજી જાઓ ને, આખી દુનિયામાં કોઈ જગ્યાએ કાન મચેડવાની જગ્યા ના હોય એટલે પછી ઘરમાં આવીને ક્રોધ કરે. આ એક બહેનોની સભા હતી, મારે જવાનું થયું અમદાવાદમાં, બધી બહેનોની જ સભા હતી અને બધા પ્રોબ્લેમ હતા. અને મોટો પ્રોબ્લેમ હતો એટલે મેં પ્રશ્ન પૂછ્યો કે આ બહેનોમાંથી તમારા પતિઓ જો તમને મારઝૂડ કરતા હોય તો હાથ ઊંચો કરો. એટલે ઘણી બહેનોએ હાથ ઊંચો કર્યો, એમાં આગળ જ એક બહેન બેઠેલી, એને હાથ ઊંચો કર્યો. એટલે મેં એને કહ્યું, ઉભીતા તારા પતિ તને કેમ મારે છે? મને કે આપણને ના મારે તો બીજા કોને મારે? એમ કહો, હવે આ તો સમાધાન થઈ ગયું. કહો, આ તો પ્રશ્ન એને પોતે જ સોલ્વ કરી નાખ્યો. આંતરિક પ્રશ્નો છે, આ આંતરિક પ્રશ્નોને હલ કરવા, ઉકેલવા માટે આપણે ત્યાં એક પદ્ધતિ છે, અને પદ્ધતિ છે સત્સંગ. તમે સત્સંગમાં જાઓ તો તમારી વાસના ઓછી થાય, તમે સત્સંગમાં જાઓ તો તમારો ક્રોધ ઓછો થાય, તમે સત્સંગમાં જાઓ તો તમારા સદગુણો વધે. બીજો કોઈ ફાયદો થાય કે ના થાય? મને તો ઘણા લોકો કહે, ખાસ કરીને દેશમાં જ્યારે મહિનો બબે મહિના સુધી એક જ ગામમાં રહીને પ્રવચનો ચાલતા હોય એટલે લોકો કહે, મહારાજ બીજું બધું તો ઠીક પણ તમે હો છો એટલા દિવસ તો અમારે ત્યાં બિલકુલ ઝઘડો નથી થતો. મેં કહું આટલો ફાયદો તો થયો ને, કે અમારા ઘરવાળા તો બહુ ડાયા થઈ જાય, આવીને બેસીને એવા માથું હલાવતા હોય છે. તમે કહું તમારું ધ્યાન ક્યાં હોય છે? મને કહે અડધું તમારા ઉપર ને અડધું એમના ઉપર. કેમ? એમ કે મને મારે મને જોવાનું મન થાય છે, કઈ અસર થાય છે, કઈ અસર થાય છે. એ દ્રષ્ટિએ તો તમારા ઘરવાળા ઘણા સારા કહેવાય કે તમારા ઉપર ધ્યાન નથી રાખતા, કઈ અસર થાય છે. એટલે પૂર્ણ મદહ, પૂર્ણ મિદમ, આ જગત પૂર્ણ છે. મારો એક શ્લોક છે, મેં મારી ચોપડીઓમાં લખેલો છે ખાસ, બ્રહ્મ સત્યમ જગત સત્યમ, જગત સત્યમ મિથ્યા નહીં, મિથ્યા મોહાંધ જીવિતમ, મોહ ભરેલું જીવન એ જ મિથ્યા છે. ઈશ ભક્તિર લોક સેવા હિત્યેશા પરમાર્થતા, પરમેશ્વરની ભક્તિ અને લોકોની સેવા આ જ પરમાર્થતા છે. એટલે ઈશ્વરને સમજવો હોય પહેલા એના જગતને સમજો. અને જગતમાં એક એક અદ્ભુત કાનૂન કામ કરી રહ્યો છે. કોઈ પાર્ટ એવો નથી જે કાયદા પ્રમાણે ના ચાલતો હોય, કોઈ નાનો સેલ એવો નથી તમારા શરીરનો, કે કોઈ અણુ એવો નથી કે જે એના એના નિયમ પ્રમાણે ના ચાલતો હોય. બધું નિયમ પ્રમાણે ચાલે છે, વ્યવસ્થિત ચાલે છે. આપણે બધાને સમજી નથી શકતા, જોઈ નથી શકતા. પણ આ જગત જે છે ને એ બે પ્રકારના છે. એટલે ઉપનિષદે એક બહુ સુંદર વાત કરી, ઈશા વાસ્યમિદમ સર્વમ યત કિંચ જગત્યામ જગત. ઈશા વાસ્યનો પહેલો મંત્ર, તેન ત્યક્તેન ભુંજીથા મા ગ્રિધઃ કસ્ય સ્વિદ્ધનમ. આખા શ્લોકની વ્યાખ્યા નહીં કરો. જગત્યામ જગત, આ જગતની અંદરનું જગત,
બે વાર જગત શબ્દનો ઉપયોગ કર્યો છે. જો એક જ જગત હોત ને તો કોઈ પ્રશ્ન જ નતો, પણ બે જગત છે, એક ઈશ્વરનું બનાવેલું, એક મારું તમારું પોતાનું બનાવેલું. આ બે જગત છે. ઈશ્વરે સૂર્ય બનાવ્યો, ચંદ્ર બનાવ્યો, પાણી બનાવ્યું, પવન બનાવ્યો, આ બધું ઈશ્વરે બનાવ્યું. માણસોએ શું બનાવ્યું? માણસોએ પોતાનું જગત બનાવ્યું. આ મારું ઘર, આ મારી પત્ની, આ મારો પતિ, આ મારા બાળકો, આ મારું ફલાણું, આ મારું ફલાણું, આ મારું ફલાણું. અને એ જે મારું જગત છે ને, એની સાથેનું એટેચમેન્ટ, એની સાથેની આસક્તિ. પણ એ ત્રીજું ઘર બળતું હોય તો જરાય દુઃખ નથી થતું, કેટલીક વાર તો ઉલટો આનંદ થાય. એક ડોશી મારે ત્યાં આવી, કથા ચાલે, આવીને મને કે મહારાજ ધરતીકંપ ક્યારે થવાનો છે? કેવા કેવા પ્રશ્નો. મેં કહું બેન કેમ તમારે આવું પૂછવાનું થયું? કે મારો પડોશી છે ને, એને ચાર માળનો બંગલો બાંધ્યો છે, મકાન ચાર માળનો, અને એની અગાશીમાં બેઠો બેઠો રોજ ખૂંખારા ખાય છે. એટલે હું તો રોજ ભગવાનને પ્રાર્થના કરું છું કે ધરતીકંપ થાવ. મેં કહ્યું માજી કદાચ માનો કે તમારી પ્રાર્થના સ્વીકાર કરવામાં આવે ને ધરતીકંપ થાય, તો એ મકાન પડશે તો કોના ઉપર પડશે? તમારું પડોશી નાનું મકાન છે, એના ઉપર જ પડશે. એટલું યાદ રાખજો કે ચાર માળ વાળો ફરી ચાર માળનું મકાન બાંધી શકશે, પણ તમે તમારું ઝોપડું ફરી બાંધી શકવાના? આપણું જગત છે, આપણું જગત છે. અને આપણા જગતના કારણે એક જગ્યાએ રાગ, એક જગ્યાએ દ્વેષ, એક જગ્યાએ મોહ, એક જગ્યાએ ઈર્ષા, એક જગ્યાએ ઘૃણા. આ વ્યક્તિગત જગત છે. અને આ વ્યક્તિગત જગત છે એના પ્રશ્નો બહુ મોટા છે. પેલા જગતના પ્રશ્નો એટલા મોટા નથી, પણ આ વ્યક્તિગત જગતના બહુ મોટા પ્રશ્નો છે. અને મોટા પ્રશ્નો એટલા વિકરાળ, એટલા વિકરાળ કે કેટલીક વાર માણસના આખા જીવનને ખેદાન મેદાન કરી નાખે. બ્રાહ્મણ હતો બ્રાહ્મણ, અને એને તપ કર્યું, બહુ તપ કર્યું, ને મહાદેવ પ્રસન્ન થયા. મહાદેવે પ્રસન્ન થઈને કહ્યું, લે બેટા હું તને આ ફળ આપું છું, ખાજી અમર થઈ જઈશ. જગતની રચનામાં એક બીજી વાત જોજો તમે, કોઈને મરવાનું ગમે છે? અરે કેન્સર વાળાને નથી ગમતું, દુખીમાં દુખી માણસ છે એને. કોઈ ભિખારીએ આત્મહત્યા કરી સાંભળી તમે? હા, ઠંડીમાં મરી જાય, ભૂખે મરી જાય, લૂ લાગીને મરી જાય, પણ ભિખારી કદી આત્મહત્યા ના કરે. ભિખારી પાસે જો આત્મહત્યા કરવાનું બળ હોત ને તો એ ભિખારી જ ના થાત. આત્મહત્યા તો કોણ કરતા હોય છે? મોટાભાગે જુવાનિયા કરતા હોય છે, બહુ થોડા ટકામાં વૃદ્ધો, કારણ કે વૃદ્ધાવસ્થા આવતા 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 બળ ઓછું થઈ જાય. પછી છોકરો ટોણા મારે, છોકરાની વહુ ટોણા મારે, બધાય મારે, તોય પડ્યા છે, કોણ ખસવાનું નામ ના લે. સુખી હોય ને જીવવાનું મન થાય તો સમજ્યા, પણ દુખી દુખી માણસ છે ને છતાંય જીવવાનું મન થાય. અમારે ત્યાં એક ડોશીમાં આવે છે, એટલે જયારે એકવાર આવ્યો મને કે હવે તો ભગવાન ઉપાડી લે તો સારું, મારા ઉપર બહુ શ્રદ્ધા. તો મેં કહું માજી જો તમારી ઈચ્છા હોય તો હું ભગવાનને આજે જ ચિઠ્ઠી લખું, અને એને ખાતરી કે મહારાજની ચિઠ્ઠી કામ કરશે. મને કે ના હો મહારાજ હમણાં નહીં એમ. હવે રોજ આવીને કહે છે કે હવે ભગવાન ઉપાડી લે તો, હવે ભગવાન ઉપાડી લે તો સારું. એક ગામ, અને ગામની અંદર ગરુડ પુરાણ ચાલે. કોઈ મરી ગયું હોય ને એની પાછળ પેલું ગરુડ પુરાણ બેસાડે ને, ગરુડ પુરાણ ચાલે. હું તમને કહું છું કદી ગરુડ પુરાણ ના બેસાડશો, કદી ના બેસાડશો. એટલી અંધશ્રદ્ધા છે, એટલી અંધશ્રદ્ધા છે કે એમાં ભલું થવાની જગ્યાએ માણસોના વિચારો ઉલટા ખરાબ થાય છે. એ બધો ભયંકર વર્ણન આવે, ભયંકર વર્ણન. યમરાજ આવા હોય ને એનો પાડો આવો હોય ને ફલાણું આવું હોય ને ફલાણું આવું હોય. હવે આખા મોહલ્લામાંથી પેલી નવરી ડોશીઓ હોય બધી સાંભળવા આવે. પુરુષો ખેતરમાં જાય, બહુ બિચારી કઈ રોટલા ઘડતી હોય, આ કરતી હોય, ડોશીઓ આવીને બેસે. અમારે તો ડોશીઓને જ કથા સંભળાવવાની. એમાં એક ડોશીમાં એ આ સંસારમાં કઈ નથી, એમ કશું નથી, હવે તો ભગવાન ઉપાડી લે તો સારું, ઉપાડી લે તો સારું, એવું રોજ બોલ્યા કરે. ખેડૂતોનું ગામ ને લાઈનસર બધાના ઘર,
ઋષિ રાત્રે એમ સુતેલા ઓશરીમાં, અને રાત્રે પેલા યમરાજની પેલી કથા સાંભળેલી ને એ બધું સ્વપ્નમાં આવવા માંડ્યું. વિકરાળ પાડો ને મોટો કાળો મેષ યમરાજ, હાથમાં પેલો ફાંસલો ને એવું બધું આવવા માંડ્યું. અને બન્યું એવું કે બરાબર એ જ ટાઈમે ચોથા પાંચમા ઘરનું એક પાડું છૂટી ગયેલું, ભેંસનું પાડું ને તે છૂટી ગયેલું, તે ફરતું ફરતું આવીને ડોશીના પગ આગળ આવીને ઉભું થઈ ગયું. અને ડોશીની આંખ ઉઘડી આમ જોયું કે ઓ આ તો યમરાજ આવ્યા એમ, કે એ પાડું પછી મોટું થાય લાગે ને. ડોશી શું કહે છે ખબર છે? પડ્યા પડ્યા, હું નહીં, આ બાજુવાળો બાજુવાળો એમ કે બાજુવાળો, એટલે એમ કે મને મને નહીં લઈ જવાનો, આ બાજુવાળાને લઈ જાઓ. જીજી વિશા ભૂંડામાં ભૂંડી સ્થિતિમાં પણ માણસ જીવતો રહેવા માંગે છે, મરવા નથી માંગતો, એને જીજી વિશા છે. અને આ કુદરતની રચના છે, નહીં તો માણસે તો કેટલી વાર આત્મહત્યા કરી હોય. તમારી જિંદગી ઉપર નજર કરો, કેટલી વાર મરી જવાનું મન થયું અને છતાંય કુદરતે કેવી વ્યવસ્થા કરી છે. તમારા ઉપર જુલમ થતા હોય, અત્યાચાર થતા હોય, પણ તમે તમારું હાર્ટ બંધ ના કરી શકો, આંખ બંધ કરી શકો, પણ આપણે ઈચ્છા કરીએ કે હાર્ટ બંધ થઈ જાઓ, કરી શકાય? આપણે હાર્ટ બંધ ના કરી, આપણી નાડીઓ બંધ ના કરી શકીએ. એટલે પેલો બ્રાહ્મણ, અને બ્રાહ્મણે બહુ તપ કર્યું ને એને ફળ આપ્યું, જા બેટા અમર થઈ જા. અને હું તમને ખાસ વાત કહું છું, કદી પણ અમર થવાની ઈચ્છા ના કરશો, નહીં તો દુખી દુખી થઈ જશો. હવે અત્યારે આ નવી પેઢી જોઈ નથી જતી, તો એના પછીની જે આવવાની પેઢી એને કેવી રીતે જોઈ શકશો? તમે એના એ રહો, અને પેઢીઓ બદલાતી જાય, હે તો કેવી રીતે જોશો એને? સમય એનું કામ કરે છે. પેલો બ્રાહ્મણ છે ને એ અમર ફળ લઈ ગયો, પણ એનામાં વૈરાગ્ય વૃત્તિ, અને વૈરાગ્ય વૃત્તિ એટલે એને વિચાર આવ્યો કે હું અમર થઈ અને થઈને દુનિયાને એક ભિક્ષુક કાયમનો પૂરો પાડીશ, બીજું શું કાયમ, મારે તો ભિક્ષા જ માગવાની, અમર થઈને શું કરીશ? એના કરતા જો આ રાજા અમર થઈ જાય તો રાજા તો લાખોનો તાલણ પારણહાર છે, તો લાખોનું ભલું થઈ જાય. એટલે રાજા પાસે ગયો કે મને આ અમર ફળ મળ્યું છે અને તમે એનો ઉપયોગ કરો, તમે અમર થાઓ, પ્રજા પાલન કરનારા મહાન રાજા છો. રાજા એ લઈ, બ્રાહ્મણને વૈરાગ્ય છે એટલે ફળ આપી દીધું, રાજાને રાગ છે પોતાની પત્ની ઉપર. એણે વિચાર કર્યો કે હું અમર થઉં અને આ મારી આ પત્ની મરી જાય તો પછી વિયોગમાં ઝુરી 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 ઝુરીને જ મરવું પડે, એના કરતા એને અમર કરો એટલે પછી વિધવા થાય ને આપણે વિદાય થઈ જાય. એનો અર્થ તો એ જ થયો, એ લાંબુ જીવે અને આ મરી જાય એટલે એને તો વિધવા જ થવાનું રહ્યું. એટલે એણે હતું રાગ, આનું નામ રાગ છે. પેલાને વૈરાગ હતો, આને રાગ છે, એટલે એની પત્નીને આપી દો, એટલે આ ફળ તું ખાઈ જા, કારણ કે તારું મૃત્યુ હું નહીં જોઈ શકું, તું અમર થઈ જા. હવે એની પત્ની જે રાણી છે ને, એ રાણીને શું છે? કુરાગ. કુરાગ એની મૈત્રી પેલા ઘોડેસવાર સાથે છે, અશ્વપાળ સાથે છે, જે ઘોડાઓનું કામ કરનારો છે ને, નોકર ચાકર એની સાથે છે. એણે વિચાર કર્યો કે હું અમર થઈ જઉં ને પેલો મરી જાય તો હું ઝુરી ઝુરીને મરી જઉં, એટલે બહેતર છે કે અશ્વપાળ અમર થઈ જાય. આ કુરાગ છે, એટલે એને હતું એ ફળ આપ્યું, કુરાગને આપ્યું. હવે કુરાગના હાથમાં ફળ આવ્યું તો એનો પાછો અત્યંત નિકૃષ્ટ રાગ વેશ્યામાં છે. એણે વિચાર કર્યો કે હું અમર થઈ જઉં અને પેલી મરી જાય તો મારા તો ભોગ મરી જાય, માટે એણે જઈને વેશ્યાને ફળ આપી દીધો. અને વેશ્યા છે ને એને અનુરાગ છે, એને પોતાના જીવન ઉપર ધિક્કાર છે, કામ કરવું પડ્યું, જિંદગી આવી થઈ પણ મને એમાં લાગતું નથી, અને ડંખ વાગે છે. તમારો ધંધો, તમારી પ્રવૃત્તિ, તમારું કામ કદાચ ખરાબ હોય પણ જો તમને એનો ડંખ વાગતો હશે ને તો એમાં તમારો ઉદ્ધાર થઈ જશે. એને રોજ ડંખ વાગ્યા કરે કે હે ભગવાન, મારે આ લાઈનમાં જીવવાનું, મારે આવા કામ કરવાનું.
એને વિચાર કર્યો કે હું જો અમર થઉં તો મારે તો પછી જિંદગી ભર આવા જ કામ કરવાના. એના કરતા આપણો રાજા છે ને, આપણો રાજા કેટલો મહાન છે. રાજા અમર થઈ જાય તો પ્રજાનું ભલું થઈ જાય. જો અનુરાગે ફરી પાછું ફળ હતું ત્યાંને, રાજાને જઈને કહ્યું કે આ ફળ તમે ખાઓ અને તમે અમર થયો. રાજા ચમકી ઉઠ્યો, આ ફળ તારી પાસે ક્યાંથી આવ્યું? કે ના એ ના પૂછશો, કે નહીં બતાવ, સાચું બતાવ. એટલે એને સાચી વાત કહી દીધી કે મને અશ્વપાળે આપ્યો છે. અશ્વપાળને ધમકાવ્યો બોલાવીને, તારી પાસે આ બોલ, સાચું બોલ. એણે કહી દીધું કે મને રાણીએ આપ્યો છે. અને રાણીને બોલાવીને પૂછ્યું કે પેલું ફળ મેં આપ્યું હતું એ તે ખાધું કહો? ક્યારે ખાધું? એમ કેમ કે તમે આપ્યું પણ આમ ચક્કુથી કાપીને સારી રીતે, એમાં કઈ તમારે પૂછવાનું હોય? રોજ શું માથું ખાવશે જયારે જુઓ ત્યારે. રાજાએ ફટ દઈને ફળ કાઢીને બતાવ્યું, જો આ એ ફળ ને. અને રાણી પીળી પડી ગઈ, ફિક્કી પડી ગઈ. અને પેલા રાજાને એટલી મોટી વેદના થઈ, લાગણીનો આઘાત છે ને એ ધરતીકંપના આઘાત કરતા મોટો આઘાત છે. ધરતીકંપના આઘાતમાં માણસ કદાચ બચી જાય, પણ તીવ્ર લાગણી, આ તમારું વ્યક્તિગત જગત છે, વ્યક્તિગત જગત છે. અને એને એટલો મોટો આઘાત લાગ્યો, પહેલો શ્લોક રચ્યો. પહેલો આ ભર્તુહરિનો છે, પહેલો શ્લોક રચ્યો એને. યામ ચિંતયામિ સતતમ મયી સા વિરક્તા સાપ્યન્યમિચ્છતિ જનો જનોન્ય સક્તઃ અસ્મત્કૃતે ચ પરિતુષ્યતિ કાચિ દન્યા ધિક્તામ ચ તમ ચ મદનં ચ ઇમાં ચ માં ચ. ઓહો, રાત દિવસ હું જેની માળા ફેરવું છું. યામ ચિંતયામિ સતતમ મયી સા વિરક્તા, એને તો મારી કોડીની કિંમત નથી, એક જ ઘરમાં રહીએ છીએ પણ મન જુદે છે, બધું નાટક છે, ઉપરનું નાટક છે. અને જો એ બીજે પાછી ટકી હોત તો વાત સીધ, એનું મન જ્યાં લાગ્યું છે તો એ પુરુષ વળી બીજી જગ્યાએ લાગેલો છે, અને બીજી વારી પછી મારામાં લાગેલી છે. ધિક્કાર એને, ધિક્કાર આને, ધિક્કાર આને, ધિક્કાર મને. સલસલાટ ઘરમાંથી ચાલી નીકળ્યો. આ વ્યક્તિગત જગત છે. અને એટલે પેલા ઉપનિષદકારને લખવું પડ્યું, યત કિંચ જગત્યામ જગત, પરમેશ્વરના બનાવેલા જગતમાં તારું જે જગત છે, અને તારા જગતને જો વ્યવસ્થિત કરવું હોય તો ભગવદ્ ગીતા એનો રસ્તો બતાવશે. તારું જગત અને ઈશ્વરનું જગત બેનું સમીકરણ કરી લે. ઈશ્વરના જગતથી તારું જગત એટલું બધું દૂર ના લઈ જા કે એનું સમીકરણ ના કરી શકાય. અહીંયા જેમ જેમ તમારું વ્યક્તિગત જગત ઈશ્વરના જગતમાં સમીપમાં આવશે, અને પછી સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ, એમાં એ શરણાગત થશે, એમાં ઇન્વોલ્વ થઈ જશે, પછી બેયના જગત એક થઈ જશે. અને બેયના જગત જ્યાં એક થઈ જશે એટલે તમે હળવા ફૂલ, બિલકુલ ભાર નહીં, બિલકુલ બોજ નહીં. સકટનો ભાર જેમ સ્વાન તાણે, સકટનો ભાર જેમ સ્વાન તાણે, પછી સકટ પણ દૂર થઈ ગયું, સ્વાન પણ દૂર થઈ ગયું. અને આ શક્ય છે, આ અશક્ય નથી. એટલે ભગવદ્ ગીતા છે, ભગવદ્ ગીતાનો મૂળાધાર છે એ મોહ છે, અને એની એની જે પરાકાષ્ઠા છે એ શરણાગતિ છે. કરિષ્યે વચનમ તવ, જેને ગીતા યાદ હોય એને ખ્યાલ આવશે, હવે તમે જેમ કહેશો એમ કરીશ. પહેલો શું છે? હું કહું એમ તમે કરો. અર્જુનનું પહેલું રૂપ જુઓ, સેનયોર ઉભયોર મધ્યે રથમ સ્થાપયમેચ્યુત, જેમ પેલો શેઠ નોકરને હુકમ કરે ને, બે સેનાની વચ્ચે મારા રથને ઉભો કરો, હુકમ કરી દીધો. કૃષ્ણ કે ભલે સાહેબ જેવું તમે કહો એમ. પહેલા ઈશ્વરને હુકમ કરે છે, અને આપણે એવું કરીએ છીએ, આટલું મારું કામ કરજો હો, આટલું મારું કામ કરજો હો. એક માણસ મારી પાસે આવ્યો, મને કે ફલાણા ભાઈ તમારે ત્યાં આવે છે ને? મેં કહું હા. તો આપણી જરા આટલી વાત કરો ને, એટલે એમની દીકરીની પરણાવવાની. હે, અમારે ચડોતરમાં તો આ ઉપાધિ જબરી ને. મેં કહ્યું ભાઈ એમ મારી વાત કરવાથી કઈ ના, કે તમારા ખાસ ભક્ત છે. ભક્ત ખરા, પણ ભક્તનો અર્થ એવો નથી કે હું કાન પકડીને કહું કે આ અહીં પરણી આવી દે, અહીં પરણી જાય ને, આમ એવા હું રોબોટ નથી બનાવતો.
નાના કે મહારાજ આટલું તો કરવું જ પડશે. મેં કહું ભલો થા, આ ઉપાધિમાંથી છૂટવા માટે તો બાવા થયા છે, હવે તું પછી આ નવી નવી ક્યાં. જો એ કામ સફળ થાય તો સારું, અને જો સારું ના થાય તો કે આ મહારાજ તમે કરાયું તું. અને સારું થાય તો પછી કોઈ ભાવે પૂછવા ના આવે. એટલે આ બે ભૂમિકાઓ છે. પહેલા મારી ઈચ્છા પ્રમાણે કૃષ્ણ ચાલે, મારે લડવું છે લડવું છે, બેયના વચ્ચે રથ ઉભો કરી દો. અને પછી પરાકાષ્ઠા 18મા અધ્યાયના છેલ્લા શ્લોકોમાં કરીશ્યે વચનમ તવ, હવે તમે જેમ કહેશો એમ હું કરીશ. કારણ કે વ્યક્તિગત જે જગત હતું એ ઈશ્વરના જગતમાં જગત્યામ જગત વિલીન થઈ ગયું. અને વિલીન થઈ ગયું એટલે શું થયું, નાનું જગત મોટું થઈ ગયું. પહેલા નાનું જગત હતું, નાની દુનિયા હતી. શ્રીમદ વલ્લભાચાર્ય છે ને સુબોધિનીમાં બહુ એક સરસ વાત લખી છે. એમણે કહ્યું છે કે એક ઈશ્વરનું જગત એક જીવનું જગત. ઈશ્વરનું જગત તો મંગળ છે, એને કદી મિથ્યા ના કહેશો. અને મિથ્યા કહેવાનો કોઈ અર્થ નથી. મારા એક ઓળખીતા ભગવાન હતા, સજ્જન હતા એમ કહું એની કરતા ભગવાન હતા એમ, કારણ કે એ ભગવાન જ તરીકે પ્રસિદ્ધ હતા. ભારતમાં ભગવાન થવું એક રમત વાત, માણસ થવું જ અઘરું છે, માણસ થવું જ અઘરું છે. બાકી ભગવાન થવું એ તો 900 ભગવાન અત્યારે જીવતા છે, 900 એમાં 2-5 તો મારા ઓળખીતા છે, એમાં 2 મરી ગયા. બેય ને નતું મરવું પણ મરી, ભગવાન મરતા હશે? જરાક તો વિચાર કરો, જે જન્મે ને મરે એ ભગવાન ન હોય, એ માણસ હોય, પણ લોકો ઉધારા વાળે ચડી ગયા છે એટલે એમને લોકો ભગવાન તરીકે પૂજે ને. એક 2-3 વાર અમારે એક સ્ટેજ ઉપર ભેગા થવાનું થયું. હવે બન્યું એવું કે એમને ઓખલી પીવાની ટેવ, પેલી આવે ને ચલમ જેવું, એ બાજુમાં બેસીને પીવે. મેં કહ્યું ભગવાન આ તમારો ધુમાડો મને ગમતો નથી, તમારે પીવી હોય તો નોન સ્મોકિંગ ઝોનમાં જઈને પીયાવો. એ ભારતમાં નોન સ્મોકિંગ ઝોન છે જ નહીં, કોઈ જગ્યા એવી નથી જ્યાં. મારા સામે ડોળા કાઢ્યા અને કે શું અજ્ઞાની જેવી વાત કરો છો. મેં કહું કેમ, ઓખલી પણ છે જ નહીં, આ તો શરીરના ધર્મો છે. આત્મામાં જુઓ, આત્મા દેહ દ્રષ્ટિ ક્યાં સુધી રાખશો? એટલે ઉલટા મને દબડાવ્યો કે હવે એમને શું કહેવું. પણ થોડીક વાર થઈને મને વિચાર થયો કે ના, એમને કંઈક કહેવું તો ખરું. એમણે ઝીણું મલમલનું ધોતિયું પહેરેલું, એટલે મેં જોરથી અહીં જાંગ ઉપર એવી ઝીણી ચૂંટી ખણીને તો એક વ્યાંત કૂદ્યા. મને કહે આ શું કરો છો? મેં કહ્યું આત્મામાં ચૂંટી છે જ નહીં, આ તો દેહ ધર્મો છે. આત્મામાં તો ચૂંટી છે જ નહીં, પોતાની જાતને ના છેતરો, દુનિયાને ના છેતરો. ભગવદ્ ગીતા એક વાસ્તવિક ધરાવતાલ ઉપર ચાલનારી થિયરી છે. હું તમને ચેલેન્જ આપું છું કે આખી ગીતામાંથી કોઈ જગ્યાએ એવું ખોળી કાઢજો કે અર્જુન આ જગત મિથ્યા છે, ત્રણેય કાળમાં મિથ્યા છે. હોય તો ખોળી લાવજો મારી પાસે, આખી 700 શ્લોકો ફેંદી વળજો. કોઈ જગ્યાએ હા જગતની વ્યવસ્થા બતાવી છે. એટલે વલ્લભાચાર્યજીને લખવું પડ્યું, ઈશ્વરનું જગત તો મંગળમય છે, હા તમારું જગત છે ને એને સુધારવાનું છે. અને નવાઈ એ છે કે માત્ર માણસોને જ જગત સુધારવાનું છે, માણસ સિવાય બીજા કોઈને કશું સુધારવાનું નથી. ભેંસને જગત સુધારવાનું છે, ભેંત ગરુડીને સુધારવાનું છે, કાગડાને સુધારવાનું છે, કૂતરાને સુધારવાનું છે. તમે કદી પણ એવું જોયું કે લોકો ભેગા થયા હોય અને એમ વિચાર કરતા હોય કે ગાયો બગડી ગઈ છે, ચાલો આપણે એક ભાગવત સપ્તાહ ગોઠવીએ, ભેંસો બગડી ગઈ છે ભેંસોને એક ભાગવત સપ્તાહ સંભળાવીએ. ભેંસો બગડી છે, કાગડા બગડ્યા છે, કૂતરા બગડ્યા છે, કશું બગડ્યું છે અને નથી બગડ્યા, અને છતાંય લોકો શું કે ભેંસ આગળ ભાગવત. એટલે આ ભેંસ તો નથી બગડેલી, એના આગળ ભાગવતની જરૂર જ નથી. જે ભેંસો બગડી છે એના આગળ ભાગવતની જરૂર છે. એ તો નિર્મળ છે માણસ, કારણ કે માણસનું પોતાનું બહુ મોટું જગત છે અને જગતનો મૂળ આધાર છે મોહ. મોહ છે અને એ મોહ છે
એ તમો ગુણનું તમસો મોહ એવ ચ. એટલે ભગવદ્ ગીતાની શરૂઆત છે ને એ ધૃતરાષ્ટ્રથી થાય છે. ભગવાન ઉવાચ નહીં, અર્જુન ઉવાચ નહીં, સંજય ઉવાચ નહીં, પહેલો ઉવાચ છે ને ધૃતરાષ્ટ્ર ઉવાચ. ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેત યુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુરવત સંજય. જ્યારે આ યુદ્ધ થવાનું હતું ત્યારે વ્યાસ આવેલા અને વ્યાસે ધૃતરાષ્ટ્રને કહ્યું કે તું આ યુદ્ધને અહીં બેઠો બેઠો જોઈ શકે એવી વિદ્યા મારી પાસે છે, હું તને એ વિદ્યા આપું. એટલે વ્યાસે અરે ધૃતરાષ્ટ્રે કહ્યું ના ના ના, મારે મારા કુળનો વિનાશ નથી જોવો. કેટલાક દ્રશ્યો જોવા જેવા ન હોય, મોઢું ફેરવી લેવાનું હોય અને ખબર છે કે મારો કુળ વિનાશ. અને બે તરફ કુળ છે, પાંડવોય કુળ છે અને કૌરવો પણ કુળ છે. એક બીજી વાત પણ હું તમને કહી દઉં, ધૃતરાષ્ટ્ર કે દુર્યોધનનું લેવલ એકદમ નીચું નથી, એ તો મહાકાવ્યમાં ખલનાયક બનાવવો પડે. જો એનું લેવલ એકદમ નીચું હોત ને તો કુંતી તો ધૃતરાષ્ટ્રના ત્યાં રહે છે. પેલા 12 વર્ષ 13 વર્ષ જંગલમાં રખડ્યા, કુંતી ધૃતરાષ્ટ્રના ત્યાં હતી. અને આ યુદ્ધ થાય છે ત્યારે પણ કુંતી તો ધૃતરાષ્ટ્રના ત્યાં જ છે, તો કુંતી રહી ન શકે હોત. એનું લેવલ એવું, પણ એક એક પોઈન્ટ ઉપર બેયને વિવાદ થઈ ગયો છે કે આ રાજ્ય અમારું છે, પેલો કે છે અમારું છે, અને બેયના પાસે દલીલો છે. એટલે એની વ્યાખ્યા સમજવાની છે. ધૃતરાષ્ટ્ર, ધૃતમ રાષ્ટ્રમ યેન સ ધૃતરાષ્ટ્ર, જેણે રાષ્ટ્રને ધારણ કર્યું હોય એનું નામ છે ધૃતરાષ્ટ્ર. અને એટલા માટે કૌરવો છે ને એ ધાર્ત રાષ્ટ્રા છે, આ તદ્ધિત થયો, કૃદંતમાંથી તદ્ધિત થયો. ધૃતરાષ્ટ્રસ્ય ધાર્ત રાષ્ટ્રા. પેલે તરફ પાંડવો કોણ છે? રીતમ રાષ્ટ્રમ યેશામ તે હાર્ત રાષ્ટ્રા, જેનું રાષ્ટ્ર હરાઈ ગયું છે. રીતમ ધૃતમ નહીં, રીતમ હરાઈ ગયું છે, જેનું રાષ્ટ્ર જેની મિલકત જેની સંપત્તિ એ હરણ થઈ ચૂકી છે, લોકો ખેંચી લઈ ગયા છે, પડાવી લઈ ગયા છે, એ હાર્ત રાષ્ટ્રા છે. એક તરફ ધાર્ત રાષ્ટ્રા છે અને બીજી તરફ હાર્ત રાષ્ટ્રા છે, અને બેયની લડાઈ છે. અને લડાઈના મૂળમાં છે મોહ. એક બીજી વાત, મોહ છે, માત્ર મોહ નહીં, મેં તમને શરૂઆતમાં કહ્યું હતું દુનિયાની એકે એક વ્યવસ્થા મંગળકારી છે, કશું અમંગળ નથી. અમંગળ આપણે કરીએ છીએ, મંગળકારી છે. મોહ જરૂરી છે જીવનમાં, મોહ જરૂરી છે. માને મોહ હોય તો બાળક મોટું થાય, મોહ ના હોય તો મોટું થાય ખરું? ગાયને વાછરડું થાય, કૂતરીને બચ્ચું થાય, ભૂખી હોય તરસી હોય પણ એ બાળક પાસેથી ખસશે નહીં. એની નોકરી, એનો પગાર લેવો છે, એને ડોલર લેવા છે? કુદરતે એને મોહ મૂક્યો છે કારણ કે આ બાળક એને જીવાડવું છે. કૂતરી બચ્ચું જન્મીને ચાલતી થઈ જાય કઈ ખોરાક માટે, ગાય બચ્ચું જન્મીને, હરણી બચ્ચું જન્મીને ચાલતી થઈ મરી જશે. આ તો જેણે ગર્ભની વ્યવસ્થા કરી છે, જેને આગળની પેઢીની વ્યવસ્થા કરી છે, એણે એને અંદર મોહ મૂક્યો છે એટલે ખસતી નથી. પોતે મરી જાય પણ એ પોતાના બાળકનું રક્ષણ કરે છે. એ મોહ મંગળમય છે. માં છે એના અંદર મોહ છે, પિતાના અંદર મોહ છે, એટલે છોકરું ઉછેરીને મોટું કરે છે. એની શોખનું છોકરું આપો જે કેવું કેવું ઉછેરે જુઓ તો ખરા, તો ઝેર જેવું લાગે, ઝેર જેવું લાગે. અને એમાંથી તો આખો ઇતિહાસ, ધ્રુવની કથા બધી એમાંથી તો આખી કથા થઈ છે. પોતાનું બાળક છે એટલે મોહ છે. ફરક કેટલો છે, ગાયનું બચ્ચું મોટું થયું, બીજા દિવસે, ત્રીજા દિવસે, ચોથા દિવસે એનો મોહ ઓછો થયો, પછી ચરવા જાય, વચ્ચે વચ્ચે યાદ કરી લે, પછી આવે, 10 દિવસ થયા, મહિનો થયો, હવે બિલકુલ નહીં, 6 મહિના થયા, 12 મહિના થયા, પાછળું મોટું થયું, હવે એને કઈ મોહ રહ્યો, બસ હવે એ ગમે ત્યાં જાય, ગમે તે ખાય, ગમે તે. પહેલા દિવસે જે મોહ હતો એ હવે આ 1 વર્ષ પછી એને એ મોહ છે કરો? ચકલીને એના ઈંડા ઉપર કે બચ્ચા ઉપર હવે મોહ ફૂટતું થઈ ગયું, હવે મોહ નહીં. પ્રાણી માત્રની આ વ્યવસ્થા. અને એટલે એમને મોહ ઉતારવા માટે ભાગવત સંભળાવવાની જરૂર. હવે અહીં તો વાછડાનું વાછડું ને એનું વાછડું,
એનું વાછડું તો 50 વર્ષનું થઈ ગયું, પાછું એનું વાછડું થયું ને પાછું એનું વાછડું થયું. મારે ગામ દેશમાં છે ને ડોશીઓ એવી હોય ને કે છોકરાને નીચે ઉતરવા, હવે એને રમવું હોય, છોકરું તો બિચારું રમવા માંગે પણ ખેંચી ખેંચીને ખોળામાં બેહાડે, ખેંચી ખેંચીને ખોળ, અને એ છીંકણી ઉડાડતી હોય પછી. એટલે હવે આને મોહ ઉતરાવવો પડશે. માણસમાં અને બીજા પ્રાણી પક્ષીઓમાં આટલો ફરક છે. પેલાનો કામ ક્રોધ લોભ મદ મોહ મત્સરા બધું નેચરલ પદ્ધતિથી ચાલે છે ને આપોઆપ ઉતરી જાય છે. માણસ એને ફૂલાવીને મોટો કરી શકે છે, માણસની કામવાસના વિશાળ થઈ શકે છે, પશુઓને નહીં. એનો પિરિયડ પૂરો થયો એટલે ખલાસ. પણ અહીંયા તો એને વિશાળ કરી શકાય છે. એક એક વસ્તુને એને નાનીએ કરી શકાય છે ને એને ઘણી મોટીએ કરી શકાય છે. એટલે માણસ માટે આ વ્યવસ્થા રહી. જો માણસ અને એમાંય અહીંયા અમેરિકામાં તમે રહેતા હો, મને ઘણા લોકો કહે કે અહીંયા તો 17 છોકરું થાય કે 18 થાય એટલે હવે કંઈક તું તારે જ્યાં જવું હોય ત્યાં જા, અને પેલું છોકરું જાય, ભણે, નોકરી કરે, ધંધો કરે, ફલાણું કરે, જેને જે કરવું હોય કરે. હવે એની બુદ્ધિ પક્વ થઈ ગઈ. આપણે એવું નથી કરી શકતા, કારણ કે આપણે તો ગીતા વાંચીએ છીએ. હે, આપણે ગીતા વાંચીએ છીએ. તમારે ત્યાં આ પદ્ધતિ છે, આ જૂની પદ્ધતિ છે. 50 થાય એટલે તમારે વાનપ્રસ્થ થવાનું, અને વાનપ્રસ્થનો અર્થ થાય છે કે ઘર છોડીને વનમાં પ્રસ્થાન કરવાનું. આ આપણી પ્રાચીન પદ્ધતિ છે. અહીંયા શું છે કે છોકરા કાઢી મૂકવાના, ત્યાં શું છે કે આપણે પોતે જ ઘર સોંપીને. છોકરા ના સાંભળતા હોય તો સારું, નહીં તો તમને વાનપ્રસ્થ બનાવી દે બધા. આ પ્રાચીન પદ્ધતિ છે. અને એનો અર્થ એ છે કે હવે છોકરા મોટા થયા, એમના ખભા ઉપર ભાર આવી ગયો, તમે હવે સમાજનું કામ કરો, દેશનું કામ કરો, કોઈ ખાસ વિશેષ તમારું નાનું કુંડાળું છે એમાંથી મોટા કુંડાળામાં વ્યાપક થઈ જાઓ. ક્યાં સુધી નાના કુંડાળામાં નાના, અને એમાંથી તો ઘણા વિસંવાદ પેદા થાય છે. વિસંવાદ પેદા થાય છે. છોકરાની ઈચ્છા જુદી છે, બાપની ઈચ્છા જુદી છે, બહેનો સંઘર્ષ થાય છે, છોકરાના છોકરાને એનાય છોકરા ચોથી પેઢી સુધીના. બન્યું એવું કે એક ભાઈના ત્યાં મારે જમવા જવાનું થયું, દેશમાં જમવા બેઠા. હવે ડોસા 75 ને એમનું ધ્યાન આમ દરવાજામાંથી બહાર જોયા કરે. તો મેં કહ્યું કોઈ બીજું આવવાનું હોય તો થોડી વાર પછી આપણે જમવા બેસીએ. મને કે ના ના કોઈ આવવાનું નથી, તમે તારે જમો એમ. કે મેં તો બ્રહ્માર્પણ કરી, પણ એ આમ જોયા કરે. એટલામાં 4-5 છોકરા દોડ્યા, રમતા રમતા ધૂળ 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 થઈ ગયેલા, અને આ ડોસાએ બૂમ પડી, મુનિયા મુનિયા અહીંયા અહીંયા. એ પોલિયા પેલા મુનિયાને નતું આવવું ને તો યાર બેસ, ચાલ બેસ બેસ જમી લે. એટલે ડોસાની બાજુમાં બેઠો. મને શું ડોહો કે ખબર છે, આ છોકરું મારા વિના જમતું જ નથી. હવે છોકરું તો રમતું હતું, એમ નથી કહેતો કે આ ડોહો છે આ છોકરા વિના જમતો, વાત ઉલટી છે. હવે ભાવથી બેને છે ને દૂધપાક ને કઢી ને એવું બધું બનાવેલું. એટલે પેલા છોકરાએ જમતા જમતા કહ્યું કે દાદા આ શું, કે દૂધપાક, આ તો કઢી, કે બેન ભેગા કરો. હું તમને એક બીજી વાત કહું છું, કદી પણ કોઈને પણ માથે ન ચડાવશો. માથે ચડાવશો તો લાત ખાવી પડશે. પછી એ છોકરાઓ હોય કે પત્ની હોય કે બીજું કોઈ નોકર હોય કે બીજું કોઈ પણ હોય, એને જોડમાં રાખજો, પાછળ રાખજો, આગળ રાખજો, કાં તો બાજુમાં રાખજો, પણ માથે ન ચડાવશો. અને જો માથે ચડાવ્યા તો મર્યા સમજો. એ બે ભેગા કરો એમ. એટલે પેલા ડોહો કહે છે ના થાય, ગાડો છે કેવો છે, કઢીને દૂધપાક ભેગ. અને એવું રિસાયું ને, માથે ચડાવેલું છોકરું, એવું રિસાયું ને, એટલે ડોહે બે ભેગા કર્યા. મેં કીધું મજા આવી, મેં ખાવ હવે ખાવ. ક્યાં મુનિયા, બિચારું શાંતિથી રમતું હતું અને મારા વિના જમતું નથી. એટલે પછી ખાવા માંડ્યા. એટલે થોડીક વાર થઈ અને પેલું મુનિયો શું કહે છે કે દાદા ભાવતું નથી, જુદું કરો એમ. હવે આ ભેગું કરવું તો સરળ હતું, પણ એને જુદું કેવી રીતે કરવું. એટલે ડોહા પાછા છંછેડાયા, લોહી પી ગયો આ છોકરો એમ. એટલે ભાઈ એ તો બિચારો રમતો હતો, તમે લોહી પીવા બોલાવડાય.
એટલે કે પેલા ઘરવાળાને કે ભાઈ લાવો ને જુદું, કે ના દાદા આ જુદું કરો. અને જ્યાં એક બે વાર ના પાડી ને એ છોકરું એવું રિસાયું ને પડ્યું આડું, અને આમ પગ આમ આમ કરવા માંડ્યા ને, તે પેલી વાડકીને લાગીને લાત ને, તે એમાંથી ચરણામૃત મારામ પડ્યું. મેં કહ્યું લે તું એ લેતો જા, મેં કહ્યું લે તું એ લેતો જા, હવે હા પ્રસાદ તું આવે. હવે આ ડોહાને ભાગવત સંભળાવવું પડે, ગીતા સંભળાવવી પડે. અને ગીતા એ રોજ પાઠ કરતો હોય, પાછો રોજ પાઠ કરતો, પણ મોહ ના ઉતર્યો હોય, આસક્તિ ના ઉતરી હોય. અને આસક્તિ ના ઉતરી હોય એટલે વ્યક્તિગત જે જગત છે ને, એ વ્યક્તિગત જગત એનું અલગ ને અલગ ચાલતું હોય. ઈશ્વરનું જગત અલગ અને વ્યક્તિનું જગત અલગ, ને અલગ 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 ને અલગ ચાલતું હોય એટલે આ પ્રશ્નો ઉભા થાય. એટલે આ પ્રશ્નો છે, એટલે આ મુદ્દાને યાદ રાખજો. મોહ જરૂરી છે, પણ જ્યાં સુધી જરૂરી હોય ત્યાં સુધી. પછી જો તમે મોહને ના છોડી શકો તો એ મોહ તમને ડૂબાડનારો. નદી ઉતરવી છે, નાવડું જરૂરી છે, કારણ કે નાવ વિના નદી નહીં ઉતરી શકાય. પણ નદીના પેલા કિનારે પહોંચ્યા એટલે હવે તમે નાવ ના છોડો તો પછી ઘસડ્યા કરો, નાવને ખેંચ્યા કરો પોતાની સાથે ને સાથે. પછી તમારું નાવ છે એ તમારા માટે ઉપાધિ બની જાય, ત્રાસ બની જાય. એટલે અહીંયા ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુત્સવ મામકાહ પાંડવાશ્ચૈવ કિમ કુરુવત સંજય. આ ગીતાની ઉત્થાનિકા છે. બધી ઘણી વાતો છે, પણ પહેલા અધ્યાયનું નામ વિષાદ યોગ છે. પછી કર્મયોગ ને ફલાણો યોગ ને ફલાણો યોગ ને ફલાણો યોગ ને, પણ પહેલા અધ્યાયનું નામ વિષાદ યોગ કેમ રાખ્યું? બહુ સમજવા જેવી વાત છે. બે વાતો છે, વૈરાગ્ય અને વિષાદ. વૈરાગ્ય પ્રસન્નતા આપે, આનંદ આપે, તમારા અંદરથી આનંદની છોળો ઉછળતી હોય. એક બ્રહ્માનંદનું ભજન છે, તમે સાંભળ્યું હશે. મુજે હે કામ ઈશ્વર સે જગત રૂઠે તો રૂઠ ન દે, મુજે હે કામ ઈશ્વર સે જગત રૂઠે તો રૂઠ ન દે, લોગ દુનિયા કે ભોગો મે મજા લૂટે તો લૂટ ન દે, મુજે હે કામ બેઠ સંગત મે સંતન કી, બેઠ સંગત મે સંતન કી કરું કલ્યાણ મે અપના, લોગ દુનિયા કે ભોગો મે મજા લૂટે તો લૂટ ન દે, મુજે હે. આ વૈરાગ્ય છે, અને વૈરાગ્યમાં તો બહુ આનંદ આવે. ઈર્ષા ના થાય, હા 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 આ લોકો કેવી ગાડીઓ રાખે છે ને કેવું ખાય છે ને, એમ એમ બળ્યા ના કરે. ત્યારે વિષાદ શું છે? વિષાદમાં મન બળ્યા કરે, અંદરથી બળ્યા કરે. અર્જુને કહ્યું, બે સેનાની વચ્ચે મારો રથ ઉભો કરી દો. યાવદ એતાન નિરીક્ષેહમ યુદ્ધ કામાન અવસ્થિતાન, આ યુદ્ધ કરવા આવેલા બધાને હું જોવા માંગુ છું. કૃષ્ણે બેયના વચ્ચે રથ ઉભો કરી દીધો, અને પછી તો એ જોવા લાગ્યો. ભવાન ભીષ્મશ્ચ કર્ણશ્ચ કૃપશ્ચ સમિતિંજય, ઓહો સ્વસુરા માતુલા, આ તો આમાં મારા સસુરો છે, શાળાઓ છે, મામાઓ છે, આ તો બધા મારા સગાઓ ભેગા થયા છે. કૃષ્ણ મૌન છે. અર્જુનને શું સમજો છો? એક સમર્થ, એ સમયનો સૌથી વધુમાં વધુ સમર્થ સેનાપતિ, અને જે સેનાપતિ હોય એની એના મનની મક્કમતા કેટલી હોવી જોઈએ, અને ક્ષણ ક્ષણમાં વિચારો બદલતા હોય એ સેનાપતિ થઈ શકે ખરો? કેટલું મોટું કાર્ય કરવાનું છે. કેટલાક માણસો એવા હોય કે સવારે એમના નિર્ણયો જુદા હોય, બપોરે જુદા હોય, સાંજે જુદા હોય, બીજા દિવસે મળે ત્યારે ફેરવી કાઢ્યા હોય. અરે આ તો ચંચળ માણસો છે, અસ્થિર માણસો છે. અમારા એક સજ્જન એવા કે સભા ભરાઈ હોય, આખું ગામ ભેગું થયું હોય, અને કઈ નિર્ણય કરવાનો હોય, કઈ ફંડ ફાળો આવું તેવું, એ બોલે ખરા પણ લોકો કે કાલે ખરી વાતની કાલે ખબર પડશે. આજે એમનું માનવાનું, કારણ કે ઘેર જાય અને ઘરવાળી જો એમને કે તમે આવું કેમ કર્યું, કાલ બદલી જાય પાછા. એમનો ખીલો એમનામાં નથી, એમનો ખીલો ઘરમાં છે.
કર્મ પૂછવું જ જોઈએ, એમ નથી કહેતો કે ના પૂછવું જોઈએ. પત્નીને પૂછીને બંને હળીમળીને કામ કરવું જોઈએ અને એ જ કામ સારું થતું હોય છે. પણ જ્યારે તમે નિર્ણય કરી ચૂક્યા હો, નિર્ણય કરવાનો હોય અમુક ટાઈમે, અને પછી જો તમે વાર વારમાં વાત વાતમાં બદલ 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 થયા કરો તો તમે બીજું બધું થઈ શકો, સેનાપતિ ના થઈ શકો. કારણ કે તમારા નિર્ણયો અસ્થિર છે. અસ્થિર નિર્ણયો ચંચળતાનું પ્રતીક છે. ને અર્જુન કંઈ સામાન્ય માણસ નથી. અને જ્યારે મક્કમ માણસ છે એના નિર્ણયો બદલાઈ જાય, અને એ નિર્ણયો બદલાય એની પાછળ લાખો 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 માણસોને સહન કરવાનું થાય, તો કેટલું મોટું, કેટલી મોટી વિડંબના ઉભી થાય. અર્જુને જોયું કે ઓહો હો હો હો, આ તો બધા મારા જ માણસો છે, અમારા જ સગા છે. વેપથુશ્ચ શરીરે મે રોમ હર્ષશ્ચ જાયતે ગાંડીવમ સંસતે અસ્તાત ત્વક્ચૈવ પરિદહ્યતે નચ શક્નો મ્યવસ્થાતુમ ભ્રમતિવ ચ મે મનઃ નિમિત્તાની ચ પશ્યામિ વિપરીતાનિ કેશવ. અને પછી તો એકદમ ગડગડો થઈ ગયો, આંખમાં આંસુ આવી ગયા. પ્રભુ મારું શરીર ધ્રુજી રહ્યું છે. વેપથુશ્ચ શરીરે મે રૂવાડા ઉભા થઈ ગયા. રોમ હર્ષશ્ચ જાયતે ગાંડીવમ સંસતે અસ્તાત, અમારું ગાંડીવ હું પકડી નથી શકતો. તાવ ચડ્યો હોય ને જેમ શરીર ધ્રુજવા માંડે, પાણીનો ગ્લાસ હાથમાં ના પકડી શકાય. ગાંડીવમ સંસતે અસ્તાત ત્વક્ચૈવ પરિદહ્યતે, અને મારી આખી ચામડી બળ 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 બળ, તાવમાં જેમ શરીર ગરમ થઈ ગયું હોય. નચ શકનો વ્યવસ્થા, હું ઊભો નથી રહી શકતો, હવે મારાથી ઊભું પણ નથી રહેવાતું. નિમિત્તાની ચ વિપરીતાની પશ્યામી કેશવ, હે કેશવ મને કઈ સારું દેખાતું નથી, આ બધું ઊંધું દેખાય છે, મારે યુદ્ધ નથી કરવું. કિન્નો રાષ્ટ્રે ને ગોવિંદ કિમ ભોગે જીવિતે ન વા, હે ગોવિંદ આ રાષ્ટ્ર મને મળ્યું તો હોય શું, આ ભોગો મને મળ્યા તો હોય શું, અને લાંબુ જીવન મળ્યું તો હોય શું, મારે આમાંનું કઈ જોઈતું નથી. અને એમ કહી અને રથના પાછળના ભાગમાં જઈ ધનુષ બાણ છોડી દીધો અને લમણે હાથ દઈને અર્જુન બેસી ગયો. ખરેખર વૈરાગ્ય દેખાય છે, પણ ભગવદ્ ગીતાકાર એને વિષાદ કહે છે. ત્યારે બે પોઈન્ટને સમજો. આપણે ત્યાં બે યુગો છે બહુ મોટા, એક ઋષિ યુગ, એક શ્રમણ યુગ. ઋષિ યુગમાં કર્તવ્યની પ્રધાનતા અને શ્રમણ યુગમાં વૈરાગ્યની પ્રધાનતા. કર્તવ્યનું પ્રધાન પુરુષાર્થ અને વૈરાગ્યનું પ્રધાન ત્યાગ. આ બેનું અંતર સમજો. તમે આખા ઉપનિષદોને જોશો કે આખી વૈદિક પરંપરાને જોશો, કર્તવ્ય કરો કર્તવ્ય કરો કર્તવ્ય કરો અને ભગવદ્ ગીતામાં કર્તવ્ય છે. તમે સારા પતિ બનો, સારી પત્ની બનો, સારા પિતા બનો, સારા માતા બનો, જે કંઈ છે, સારા વેપારી બનો, સારા ડોક્ટર બનો, સારા ઇન્જિનિયર બનો, જે કંઈ છો એ સારા બનો, બસ એ ગીતા. તમે જે કંઈ હો એ છોડો, પત્નીને છોડો, ઘરને છોડો, ડોક્ટરી છોડો, અરે ઉદ્યોગ ધંધો શું કરશો, આ બધું કમાઈ કમીને શું કરશો, આ બધું છોડો. આ છોડવાનું છે ને એ શ્રવણ માર્ગ. ગીતા છોડાવતી નથી, સુધરાવે છે. પેલામાં છોડવાનું છે, અહીંયા સુધારવાનું છે, આ બંનેમાં આટલો ફરક છે. બુદ્ધે ઘર છોડ્યું, જુવાન પત્ની, નાનો રાહુલ, અને રાતના સમયે જ્યારે સ્ત્રી ઘસઘસાટ ઊંઘતી હતી અને રાહુલ બાજુમાં સૂતેલો, એવા સમયે રાત્રે 12 વાગે ચૂપચાપ બુદ્ધે ઘર છોડ્યું, નીકળી ગયા. ઘણું ભટક્યા, ઘણું રખડ્યા, ઘણું ફર્યા, બુદ્ધત્વની પ્રાપ્તિ કરી પાછા આવ્યા. જ્યારે પાછા આવ્યા યશોધરા ના ગઈ, યશોધરા દૂર ઊભી રહી. પેલા રાહુલને કહ્યું, જા તારા બાપને જઈને પૂછ કે મને વારસામાં તમે શું આપો છો. કા સ્ત્રીને એક ફરિયાદ છે, મુશ્કેલી એ છે કે સ્ત્રીઓનો કોઈ પક્ષ નથી લેતો. બુદ્ધ મહાન, બુદ્ધ મહાન, બુદ્ધ મહાન, પણ યશોધરાનો શું ગુનો હતો? યશોધરાનો કોઈ પક્ષ ના લીધો. યશોધરાએ પૂછ્યું
જ્યારે તમે લગ્ન કરવા આવ્યા હતા એ અગ્નિની સાક્ષીએ જ્યારે મારો હાથ પકડ્યો હતો, સપ્તપદી પ્રતિજ્ઞામાં પ્રતિજ્ઞા લેવાય છે કે સુખમાં દુઃખમાં ગમે તેવી સ્થિતિમાં હું તારો હાથ નહીં છોડું, હું તારો સાથ નહીં છોડું. અને તમે અડધી રાત્રે મને ઊંઘમાં મૂકીને ચૂપચાપ ચાલ્યા ગયા. આ બાળકને હું મારો વિચાર ના કર્યો, પણ યશોધરાની પીપુડી કોઈ સાંભળે નહીં. બસ બુદ્ધ મહાન, બુદ્ધ મહાન, બુદ્ધ મહાન. કોઈ ઋષિ આવી રીતે ભાગ્યો નથી, કોઈ ઋષિ નથી ભાગ્યો. ઋષિ પરંપરામાં, વૈદિક પરંપરામાં પત્નીનો ત્યાગ નથી. તમે બે અર્ધ દંપતિ થઈને આખી જિંદગી જીવવાનું છે, હળી મળીને પ્રેમથી એકબીજાને. હા, એક ઋષિએ પત્નીનો ત્યાગ કર્યો, અહલ્યાનો, ગૌતમે ત્યાગ કર્યો. અહલ્યાથી ભૂલ થઈ ગઈ. રામાયણમાં તમે કથા સાંભળી હશે, ક્રોધ ચડ્યો, જા શિલા થઈ જા. અને શિલા એટલે કઈ પથ્થર નહીં, શિલાનો અર્થ થાય છે એકદમ બહુ સન્માનપૂર્વકનું જીવન હોય અને પછી સમાજમાંથી ફેંકાઈ જાય, કોડીની કિંમત થઈ જાય, એ શિલા છે, એ પથ્થર છે. અને અહલ્યાનો ત્યાગ થઈ ગયો. રામ આવ્યા, ફરતા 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 રામ આવ્યા. વિશ્વામિત્રે કહ્યું કે આ અહલ્યા છે, ફેંકાઈ ગયેલી છે, એક નાની મોટી જે કંઈ ભૂલ થઈ ગઈ એ થઈ ગઈ, પણ આજે એની કોડી એક વાર એ કરોડની કિંમતની હતી, આજે કોડીની કિંમત છે. રામે એને આશ્વાસન આપ્યું, ઉઠ ઉભી થા. ગૌતમને બોલાવ્યો અને ગૌતમને કહ્યું કે અહલ્યાએ જે ભૂલ કરી એવી ભૂલ તારાથી થાય ખરી, શક્યતા ખરી? ને ગૌતમ કહે છે, હા મારાથી થાય, હું કઈ ઈશ્વર નથી કે ના થાય. તો ગૌતમ હું તને એમ પૂછું છું કે જો તારાથી આવી ભૂલ થઈ હોત તો આ અહલ્યા તારો ત્યાગ કરોત ખરી? આ ભારતીય કલ્ચર, ભારતમાં શું છે કે સ્ત્રીના ઉપર જો જરાક શંકા થાય, થોડોક વહેમ આવે તો એને કાઢી મૂકવાની, મારી નાખવાની, નાક કાપી નાખવાની, બાળી મૂકવાની. અને પુરુષ જો એવી ભૂલ કરે, વહેમ નહીં ભૂલ કરે, તો સ્ત્રી શું કરે ખબર છે? ડબલ પ્રેમ કરે, બમણો પ્રેમ કરે. કેમ? મારો પતિ પાછો વળે, એને પતિને પાછો વાળવો છે, મારો પતિ પાછો વળે, ડબલ પ્રેમ કરે. તો ગૌતમ એક નાની સરખી ભૂલના કારણે એને કાઢી મૂકનાર તું મહાન, કે તારી ભૂલના કારણે ઘૃણા કરવાની જગ્યાએ બમણો પ્રેમ કરનાર સ્ત્રી મહાન? અને ગૌતમે કાનની બૂટ પકડી કે સ્ત્રી મહાન, તો આનો સ્વીકાર કર, સ્વીકાર કર. તમે જોજો આખો ઇતિહાસ છે. ગૌતમે અહલ્યાનો સ્વીકાર કર્યો, સ્વીકાર કર્યો એટલો જ નહીં, સમાજે સ્વીકાર કર્યો. કેટલો સમાજ ઉદાર હશે, કારણ કે સમાજે સ્વીકાર ન કર્યો હોત તો પાંચ સતીઓમાં અહલ્યાનું પહેલું નામ છે, અહલ્યા, મંદોદરી, તારા, સીતા, ફલાણી ફલાણી, પાંચ સતીઓમાં પહેલું નામ અહલ્યાનું છે. સમાજે સ્વીકાર કર્યો, પણ કલ્ચરે વળાંક લીધો અને નવાઈ એક રામના ઘરમાં જ વળાંક લીધો, બીજાના ઘરમાં નહીં. જે રામે દૂષિત થયેલી અહલ્યાનો ઉદ્ધાર કરી અને ગૌતમને સોંપી અને ગૌતમે સ્વીકાર કર્યો, એ જ રામે પોતાની શુદ્ધ અગ્નિ પરીક્ષાથી શુદ્ધ થયેલી સીતા છે એ સીતાને સગર્ભાવસ્થામાંથી વિદાય કરી દીધી, અગ્નિ પરીક્ષા લીધી. પણ લોકોએ ટીકા કરવા માંડી, લોકો આખી અયોધ્યાના, આહાહા, આ અયોધ્યા એક દિવસ રામની પાછળ ગાંડું થયું હતું. રામ ના જાઓ, ના જાઓ, ના જાઓ, ના જાઓ, પણ રામ માન્યા નતા. એ જ અયોધ્યા છે ને, હવે રામના ચૂંટી ખાય છે કે હા, 11 મહિના પારકા ઘેર રહીને આવી, હવે તો જાણ્યું, હવે ઠીક, હવે એમ. અને આ રોજ ગુપ્તચરો આવીને વાત સંભળાવે છે ને, એના કાન પાકી ગયા છે. યશસ્વી માણસ અપયશ ભર્યું જીવન જીવી નથી શકતો. એ સંભાવિતસ્ય ચાકીર્તિર મરણાદ અતિરિચ્યતે, ભગવદ્ ગીતા. જે સંભાવિત છે ને, એને જો અપયશ થતો હોય તો એના માટે તો મરવું બહેતર છે. પણ હવે રામ જુદા હતા,
જો રામ મી એક બીજી લાઈન હોત અને એમ કહોત અયોધ્યાની પ્રજાને ભેગા કરીને એક વાર મારા પિતાની આજ્ઞાનું પાલન કરવા માટે મેં અયોધ્યાનો ત્યાગ કર્યો હતો અને હવે બીજી વાર મારી નિર્દોષ પત્નીને ન્યાય આપવા માટે હું અયોધ્યાનો ત્યાગ કરું છું. મેં એની અગ્નિ પરીક્ષા લીધી છે, એ શુદ્ધ છે, અને છતાંય જો તમે ટીકા કરતા હોવ તો બહેતર છે કોઈ બીજાને રાજા બનાવી લો, હું આ ચાલ્યો. હું તો એથી આગળ વધીને કહું છું કે સીતા રાવણના ત્યાં રહ્યા, શુદ્ધ રહ્યા, એમાં રાવણનો મોટો ફાળો છે, મોટો ફાળો. રાવણનો જેવો તેવો ફાળો નથી, એને હાથ નથી અડાડ્યો. પણ માનો કે કદાચ કંઈક થયું હોત તો પણ સીતા શુદ્ધ છે. સ્ત્રી શું કરે, મારી બહેન હોય, મારી દીકરી હોય, ગુંડાઓના હાથમાં પડી ગઈ હોય અને કંઈક થઈ ગયું, એમાં એનો શો દોષ છે? હું એનું રક્ષણ ના કર્યું હોય મારો દોષ છે? એ તો બિચારી સ્ત્રી છે. તમે એને અપનાવી શકો છો, તમે એને સ્વીકારી શકો છો, અને જો તમે એને અપનાવી શકો અને સ્વીકારી શકો તો તમારું કલ્ચર મહાન થઈ જાય. પણ જો તમે એને લાત મારીને કાઢી મૂકો તો કલ્ચર સંકીર્ણ થઈ જાય, સંકુચિત થઈ જાય. ભારત અને પાકિસ્તાનના બે ભાગ પડ્યા. લેડી કુસુમબેન જે પંજાબના રાજ્યપાલ કપડવંજના ત્રિવેદી, એમના પત્ની મને વાત કરી. આ રાજ્યપાલ જેને બનાવેલા આઈસીએસ ઓફિસર વલ્લભભાઈ પટેલનો જમણો હાથ, એમના પત્નીને અધ્યક્ષ બનાવ્યા. કે આ બંને તરફ જે સ્ત્રીઓ રહી ગઈ છે અથવા રાખી લેવામાં આવી છે એમને ફરી પાછા એમના હતા ત્યાં મેળવી દેવા. એટલે હિન્દુસ્તાનમાંથી મુસ્લિમ સ્ત્રીઓને અને પાકિસ્તાનમાંથી હિન્દુ સ્ત્રીઓને 4-6 મહિને બોર્ડર ઉપર ભેગી કરવામાં આવી. અહીંથી જે મુસ્લિમ સ્ત્રીઓ ગઈ બોર્ડર ઉપર સગર્ભા, કોઈ શીખે રાખેલી, કોઈ ફલાણાએ, કોઈ ફલાણાએ, કોઈ ફલાણાએ, સામેથી એનો પતિ લેવા આવ્યો, એના પિતા લેવા આવ્યો, ફલાણો લેવા આવ્યો, એક અક્ષરે બોલ્યા વિના એ બધા લઈ ગયા. પેલી તરફ જે હિન્દુ સ્ત્રીઓ આવી એમાંય ઘણી સગર્ભા, એના મા બાપ કે જે કોઈ અડધા તો લેવા જ ના ગયા, અને જે લેવા ગયા એણે પેટ સામે જોયું અને કહી દીધું કે હવે તું અમારા કામની નહીં, હવે તું અમારા કામની નહીં. હવે એને ક્યાં જવું? કાં તો એને પાછું પાકિસ્તાનમાં જવું ને કાં તો મુંબઈના કોઠામાં જવું. એને કોઈએ સ્વીકાર ન કર્યો. જો આ કલ્ચર થયું હોત કે એને સ્વીકાર કરી લો, એનો દોષ નથી, એનું શરીર એવું છે, એ શું કરે, તો કદાચ તમારી સ્થિતિ જુદી હોત. પણ તમે અગ્નિ પરીક્ષા, અગ્નિ પરીક્ષા, અગ્નિ પરીક્ષા. પુરુષની અગ્નિ પરીક્ષા કેમ નહીં? અને અગ્નિ પરીક્ષા લીધા પછી તો હવે શાંતિ કરો, હવે શું બાકી રહ્યું છે? તો એને સીતા, અને એટલા માટે એક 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 ભજન છે, મારા રામ તોય તમે સીતાજીની તોલે, એક એવું ભજન છે, મારા રામ તમે સીતાની તોલે. આ બે જુદા માર્ગો છે. આ વૈદિક માર્ગ છે, ત્યાગ નહીં, કર્તવ્ય. વૈરાગ્ય ખરો, પણ વૈરાગ્યનું પરિણામ કર્તવ્ય. શ્રમણ માર્ગ આવ્યો એમાં સતત વૈરાગ્ય ચડાવે રાખવાનો. બસ માણસ આવે કથા સાંભળવા જાય એટલે એના મગજમાં એક જ વાત ભરે રાખવાની, અરે કશું નથી, કઈ નથી, ભેગું કઈ આવવાનું નથી, સાથે કઈ આવવાનું નથી, એકની એક વાત. અને શું દૂધપાક ખાઈને શું કરવાના, 4 કલાકમાં તો દુર્ગંધ થઈ જાય છે, વિષ્ટા થઈ જાય છે. તો શું થાય કો, 4 કલાક સુધી એ ફ્રીજમાં એમને પડ્યો રહે? અરે કુદરતી વ્યવસ્થા છે, એનું રૂપાંતર થાય એ જ બરાબર છે. અને તમે એમ ઈચ્છા રાખો કે આપણે દૂધપાક ખાઈએ અને 6 મહિના સુધી એમને મગમગતો પડ્યો રહે પેટમાં, અરે તો માણસ દુખી દુખી થઈ જશે. સાહેબ કઈ પચેવું આપો ને, કઈ પચેવું આપો. જે મળ મૂત્ર રક્ત કફ બધું જે થાય છે બધું બરાબર છે, એનો કોઈ વિકલ્પ નહીં. મને એક અમારા સાધુએ મને કહ્યું, અરે મને કે શું તમે આ બધી વાતો કરો છો, નાકમાંથી તો લીંટ નીકળે છે, તમે કહું શું પેટ્રોલ નીકળે? આમ ખંખેરી કે એવું ગેસ ભરાવા જવું જ ના પડે, જયારે જુએ ત્યારે ટાંકીમાં જઈને ખંખેરો.
એ તો ગ્રીસિંગ છે, ગ્રીસિંગ કુદરતે એની અંદર ઓઇલિંગ મૂક્યું છે, કાનમાં, આંખમાં, નાકમાં, બધે જ્યાં જુએ ત્યાં આખી વ્યવસ્થા કરી છે. એક સિસ્ટમ છે, એક વ્યવસ્થા છે, પણ એ વ્યવસ્થાના દોષો કાઢ્યા કરવાના. અને સ્ત્રીઓ છે ને, નાની ઉંમરની છોકરીઓ આવતી હોય, પ્રસૂતિમાં કેટલી પીડા થાય, ઓહો હજાર વીંછી કરડે એટલી પીડા થાય, અને આ ધણીઓ બધા એવા મારઝોડ કરનારા હોય, ત્રાસ આપના, એટલે એના કોમળ મગજની અંદર સંસારના પ્રત્યે ઘૃણા ઉભી કરાવવાની. આ ઘૃણા વૈરાગ્ય બને અને એમાંથી સંસારનો ત્યાગ થાય, અને પછી 6 મહિના 12 મહિના 2 વર્ષ પછી વાસ્તવિકતાનું ભાન થાય, અરે આ તો ઉભરો હતો. પછી રડે, પછી તો માથા કૂટી કૂટીને રડે, પણ હવે આમાંથી કઈ પાછા વળી શકાય નહીં. આ શ્રમણ માર્ગ છે. પેલો ઋષિ માર્ગ છે. ઋષિ માર્ગની અંદર કશું છોડાવવાનું નથી. ત્યારે અર્જુન છે ને, એ અર્જુન શું કહે છે, મારે આ યુદ્ધ નથી કરવું. કેમ નથી કરવું? કેટલા મોટી હિંસા થશે, કેટલો ભયંકર વિનાશ થશે, અને આ વિનાશ મારે નથી જોઈતો. કિન્નો રાજ્ય ન ગોવિંદ કિમ ભોગે જીવિતે નવા, લાંબુ જીવીએ તોય શું, અને આટલા બધા ભોગ ભોગવીએ તોય શું, ને ન ભોગવીએ તોય શું, બસ હું તો ભિક્ષા માગીશ, સંન્યાસી થઈશ, ઘર ઘરની 5 ઘરની ભિક્ષા માગીશ, મારું જીવન પૂરું કરી નાખીશ. પણ હે કૃષ્ણ, મારે આ યુદ્ધ નથી કરવું. આખી ભગવદ્ ગીતાની ઉત્થાનિકા તમે જોશો તો એક તરફ તો તમને એમ લાગશે કે કેટલી સરસ વાત કરી રહ્યો છે, કેટલી સુંદર વાત કરી રહ્યો છે, પણ કૃષ્ણે શું જવાબ આપ્યો એ ખબર છે તમને? અશોચ્યાનન વશોચસ્ત્વં પ્રજ્ઞા વાદાંશ્ચ ભાષસે ગતાસૂન ગતાસૂંશ્ચ નાનુ સોચંતિ પંડિતા. અહીંથી ભગવાન વાત શરૂ થાય છે, બીજા અધ્યાયનો 11મો શ્લોક. અર્જુન, જેનો શોક ન કરવો જોઈએ એનો તો શોક કરે છે, અને જેનો શોક કરવો જોઈએ એનો તો શોક કરતો નથી. પંડિત કોને કહેવાય? અશોચ્યાનન વશોચસ્ત્વં પ્રજ્ઞા વાદાંશ્ચ ભાષસ. તારી ભાષા જાણે કોઈ પંડિત જેવી લાગે છે, કેવી ડાહી ડમરી ભાષા લાગે છે. પ્રજ્ઞા વાદાંશ્ચ ભાષસ. એક સજ્જન મારી પાસે આવ્યા, મને કે મહારાજ, મેં કહું બોલો, હું કદી માળા ખરીદતો નથી, એમ કે આ બધા માળા ખરીદે, ફલાણું ખરીદે, ફલાણું ખરીદે. એ 5 રૂપિયાની માળા ખરીદવી એના કરતા કોઈ ગરીબને 5 રૂપિયા આપવા સારા. કેટલી સારી વાત છે, છે કે નહીં? મેં કહું હા હા, આનું નામ પ્રજ્ઞાવાદા કહેવાય. મેં કહ્યું ભાઈ, એ 5-5 રૂપિયા બચાવીને કેટલા ગરીબને તમે આપ્યા? તો કે એ કે નહીં, એ 5 રૂપિયા પેલો માળા ખરીદનારો આપે છે. જે માળા ખરીદે છે ને એ 5 રૂપિયા આપે છે, અને જે નથી ખરીદતો ને મોટા ભાગે પ્રજ્ઞાવાદા. એટલે શું? 5 રૂપિયાની માળા નથી ખરીદવી એટલે વચ્ચે ગરીબને લઈ આવે છે. બાકી જો ગરીબને આપતો હોય તો બહુ સરસ છે. ઘણી વાર આવું બનતું હોય કે આપણે સામાન્ય કર્તવ્ય કરવાની જગ્યાએ બહુ ઊંચી વાતો કરી નાખીએ. એક ડોક્ટર મારા ઓળખીતા, હું ગયો એમના ગામમાં મળવા આવ્યા, 1/2 કલાક બેઠા, 1/4 કલાક બેઠા, કલાક બેઠા. પણ મેં એમને કહ્યું, ભાઈ તમે તમારી હોસ્પિટલમાં જાઓ, ટાઈમ થયો, દર્દીઓ હશે, સરકારી ડોક્ટર. મને કે ના મહારાજ, અમારે તો રામ રાજ્ય છે. કહો હવે રામ રાજ્યનો અર્થ તમે સમજે? હે, રામ રાજ્ય છે. હવે આ રામ રાજ્યને બદનામ કરી નાખ્યું. મેં કહું કેમ? એ કમ્પાઉન્ડર એટલો સારો છે ને કે બધું પતવી દે છે, ને હું તો 2 દાડે 4 દાડે અઠવાડિયે 1 વાર જવું તોય ચાલે છે. તમે કહો તમે કરો છો શું? હોસ્પિટલમાં જતા નથી ને અઠવાડિયામાં 1 દિવસ જાઓ છો, તો પછી તમે કરો છો શું? મને કે આ પેલું બુલેટ પડ્યું ને, એ બુલેટ ઉપર બેસીને ગામડે ગામડે ગાયત્રીનો પ્રચાર કરો છો. તો આ ગાયત્રીનો પ્રચાર આવો થાય ખરો? કર્તવ્ય છોડીને ગાયત્રીનો પ્રચાર થાય ખરો? ગામડે ગામડે ફરીને ગાયત્રીનો પ્રચાર કરો, એ સરકારના પગારે તમને દર્દીઓનું કામ કરવા રાખ્યા છે કે તમને ગામડે ગામડે ફરીને ગાયત્રીનો પ્રચાર? અને તમે ગાયત્રીને સમજી શક્યા જ નથી. જે ગાયત્રી એમ કહે છે, ધિયો યો નઃ પ્રચોદયાત, હે માં
અમને સદબુદ્ધિ આપજે, અમારી બુદ્ધિને સારી પ્રેરણા આપજે. પહેલા તમારું કર્તવ્ય સંભાળો. આ ગાયત્રી છે, આ ડ્યુટી એ જ ગાયત્રી છે. હવે એમ સમજે છે કે આ રામ રાજ્ય છે અને બુલેટ લઈને આ જે મંત્ર છે એને ઘોખાવી મારીએ એટલે એમ થઈ ગયું ગાયત્રીનો પ્રચાર થઈ ગયો. ક્યાં થયો? દેશમાં નથી ગીતાનો પ્રચાર થઈ શકતો, નથી ગાયત્રીનો પ્રચાર થઈ શકતો, નથી ભાગવતનો પ્રચાર થઈ શકતો. આપણે તો બધા છોતરાને પકડનારા છીએ. હે, આ ગોરી પ્રજા ગીતા નથી વાંચતી, પણ જરાક કંઈક થાય કે રાજીનામું તરત આપી દે, આપી દે કે ના આપી દે. આપણા ત્યાં માથા ફૂટી જાય તો કોણ રાજીનામું આપે છે? ગમે એવી બદનામી થાય, ગમે તો ગમે એવા બોફોર્સ આવે કે બોફોર ફલાણું આવે, જે આવે એ આવે, આપણે જે છીએ એ. ગીતા આમણે પચાવી છે, ગાયત્રી આમણે પચાવી છે. પેલા તો કે છે આપણે શું, આપણે તો રામ રાજ્ય છે, કલમ ઉપાડવી નથી, કામ કરવું નથી, પગાર લેવો છે, ભથ્થા લેવા છે, પેન્શન લેવું છે, અને મનમાં કોઈ આઘાત નહીં, કોઈ અરેરાટી નહીં. મારે ત્યાં એક બેન આવ્યા આશ્રમમાં, સચિવાલયમાં બહુ ઊંચી નોકરી કરતા હતા. અને કે સ્વામીજી હું શું વાત કરું, મેં ઓફિસમાં જઈ અને ચાર્જ સંભાળ્યો, બે દિવસ થયા, ત્રણ દિવસ થયા, ચાર દિવસ થયા, આઠ દિવસ થયા, કોઈ કામ જ નહીં. પછી મેં અમારો બોસ હતો એને જઈને કહ્યું કે ભાઈ મારે આઠ દિવસ થયા, મારી પાસે કોઈ કામ જ નથી આવતું. એટલે કે તમને પગાર મળે છે કે નહીં? તો કે પગાર મળે છે. બસ ત્યારે તમારે ફરિયાદ કરવાની શું છે? તમને પગાર ના મળતો હોય તો ફરિયાદ કરો. અરે પણ મારે એમને એમ પગાર નથી જોઈતો, મારે તો કામ કરીને પગાર લેવો છે. મને કે શું કરું, કઈ કામ નહીં, અને હું એકલી નહીં, આવા તો બધા કેટલાય, બસ કામ નહીં ને પગાર લઈએ છીએ. અને પાછા રોજ મંદિરે જવાનું, દર્શન કરવાના, ગીતાનો પાઠ કરવાનો, ટીલા ટપકા કરવાના, ડુંગળી નહીં ખાવાની, લસણ નહીં ખાવાનું, ફલાણું નહીં ખાવાનું, હા લાંચ ખાવાની હો, એ ધડાધડ ખાવાની. એટલે ભગવદ્ ગીતા ક્યાં, તમને ગીતા તો અહીં જોવા મળશે. છોકરો બાપની મિલકત લેવા તૈયાર નથી, એવા મેં કેટલાય છોકરા અહીં જોયા છે. બાપનો વારસો હોય મારે ના જોઈએ, જેને આપવો હોય ને આપી દો. અનાસક્તિ છે, બાપને છોકરાની કોઈ આસક્તિ નથી, છોકરાને બાપની નથી. અને આપણે તો બાપ ના મરતો હોય તો એને મારીને પણ લઈ લેવું છે, લડમ લડા કરતા હોય છોકરા. મારા ઓળખીતા એક સજ્જન હતા, બેન હતા, પહેલા પતિ મરી ગયા, પછી એ બેન વિધવા થઈ, મારી સાથે ઘણા ટાઈમે બધી યાત્રામાં એમ આવે. એ સુખી માણસ, એ મરી ગઈ, દોઢ દિવસ એનું મળદું પડ્યું. મોટા છોકરાએ આવીને ઘરમાં બધા કબાટે તાળા મારી દીધા, જ્યાં સુધી સોનાનો નિર્ણય ના થાય ત્યાં સુધી આ મળદું નહીં ઉપાડી શકાય. અને પછી મામા અને ફલાણા અને ફલાણા અને બધા ભેગા થયા અને દોઢ દિવસે બધું સોનું વેચાયું, પછી એ ડોશીને બાળવામાં આવી. ક્યાં ગીતા ક્યાં છે? આસક્તિ છે, અહીં તો આસક્તિ છે. અને એ ડોશીને જીવતા ના આવડે કે જે એના મર્દાને રખડાવતા હતા એના માટે એ સોનું મૂકીને મરી. જો એને જીવતા આવડ્યું હોત ને તો એ જ સોનામાંથી એ ગામમાં કંઈક સારું કામ કરીને મર્યું હોત. આ છોકરા તો લઈને લાગી ગયા, કમાય છે, એના માટે સોનાની શી જરૂર છે? તું તારું કંઈક કરતી જાને, પણ એ ના કરતી ગઈ. એટલે સજ્જનો, શ્રીમદ ભગવદ્ ગીતાનો પહેલો અધ્યાય છે એ વિષાદ યોગ છે. જિંદગીમાં વિષાદ આવતો હોય છે, વૈરાગ્યની ચાદર ઓઢીને, હાઈલી ફિલોસોફી, ઉચ્ચ આદર્શોની વાતો લઈને આવતો હોય છે, અને આપણને સારી લાગે, સાંભળનારને સારી લાગે, બધાને સારી લાગે, પણ પરિણામમાં કર્તવ્યનો નાશ થતો હોય, કર્તવ્યનો ત્યાગ થતો હોય, એને કૃષ્ણ સ્વીકાર નથી કરતા, એને વિષાદ કહે છે. અને એટલે ગીતા આગળ ચાલે છે. બાકી જો એનો સ્વીકાર થઈ ગયો હોત, અર્જુને કહ્યું મારે લડવું નથી, કૃષ્ણે કહ્યું ચાલો ત્યારે રથ પાછો વાળીએ, ચાલો આપણે તમે છૂટા ને હું એ છૂટો, તો ગીતાને કોઈ જરૂર નથી, તો આ યુદ્ધની કોઈ જરૂર નથી. પણ તો શું પરિણામ આવ્યું હોત? તો દ્રૌપદીઓના ચીર પાછા ખેંચાત, તો દ્રૌપદીઓના વાળ છે એ ફરી પાછા ખેંચાત,
કેટલીક વાર બહુ મોટું આયોજન કરીને પણ એક વ્યવસ્થા સ્થાપિત કરી, અને વ્યવસ્થાની સ્થાપના કરવી એનું નામ જ ધર્મની સ્થાપના છે. અવ્યવસ્થામાંથી પ્રજાને છોડાવી અને એક વ્યવસ્થા સ્થાપિત કરી દેવી, બસ એનું નામ જ ધર્મની સ્થાપના છે. એટલે કૃષ્ણે કહ્યું, ના અર્જુન, હું તને છોડીશ નહીં. પહેલા વિચાર કરવો તો તારો રથ મારા હાથમાં કેમ, લગામ કેમ મારા હાથમાં આપી, અને જેના રથની હું લગામ પકડું છું પછી હું જ્યાં ધારું ત્યાં જ એ ઘોડાને લઈ જાઉં છું. પછી બેસનારનું ધારેલું થાય, તારું ધારેલું જો તારે કરવું તો મને અહીં રથે બેસાડવાનું હતું. અર્જુન કે છે, શિષ્યસ્તેહમ સાધિમાત્વામ પ્રપન્નમ, હું તમારો શિષ્ય છું, મારું રક્ષણ કરો. મને સૂઝતું નથી કે મારે શું કરવું ને શું ન કરવું, હવે મને રસ્તો બતાવો. તો કૃષ્ણ કે, કાલે બતાવશું, આજે બતાવશું. કૃષ્ણ કનૈયા સદગુરુ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર.